હરે કૃષ્ણ પ્રભુજી, હરે દંડવત કૃષ્ણ, પ્રણામ. દંડવત પ્રણામ. વેલકમ, સ્વાગત છે હરે બધાનું. કૃષ્ણ ઇસ્કોન પ્રભુજી. મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મળી રહ્યા છીએ 32મી બેચ લેવલ 1 અને 5મા અધ્યાયની ચર્ચાઓ કરવા માટે. તમારું બધાનું હૃદયપૂર્વક સ્વાગત છે. અધ્યાયની ચર્ચા કરતા પહેલા આપણે શ્રી શ્રી રાધા ગોવિંદજીના દર્શન કરીશું અને ગુરુ મહારાજ પાસે યાચના કરીશું, એમની પાસે પરમિશન લઈશું કે ભગવદ ગીતાનું જ્ઞાન છે આપણે બોલી શકીએ અને આપણે કામ કરી શકીએ. બરાબર, શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ. વંદે હમ શ્રી ગુરુમ શ્રીયુતાપદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગર જાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरि प्रिये. वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव की जय. श्रीला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद भागवतम भगवद गीता चैतन्य चरितामृत श्री रामायण जी की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने. नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. हरे कृष्णा कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम, राम हरे हरे. हरे कृष्ण हरे कृष्ण एवरीवन. स्वागत છે તમારું બધાનું. હરે કૃષ્ણ 5મો અધ્યાય. પ્રભુજી. हरे कृष्ण प्रभु जी, हरे कृष्ण धन्यवाद हरे प्रणाम. कृष्ण प्रभु जी, हरे कृष्ण. વેલકમ. ખૂબ આનંદ થાય છે તમને બધાને જોઈને. હવે આજનો અધ્યાય શરૂઆત કરતા પહેલા ગઈકાલે આપણે જન્મ કર્મ ચમે દિવ્યમ એવમ યો વેતિ તત્વતઃ 4.9 માં જોયું ને કે ભાઈ કોઈ જો મારું જન્મ અને કર્મ જાણી લે તો શું છે? ત્યક્તા દેહમ પુનર્જન્મ, તો કે નહીં થાય. તો ક્યાં થશે? તો કે ધામમાં. અચ્છા, ધામ ક્યાં આવે છે? એનું સરનામું તો આપો. કઈ જગ્યાએ આવેલું છે? કેવું ધામ છે? ક્યાં આપણે રહીએ છીએ? ઓરિજિનલ એડ્રેસ કયું છે આપણું? બરાબર ને? તો હું તમને બધાને આપણા બધાનું જે ઓરિજિનલ એડ્રેસ છે ત્યાં લઈ જવા માંગુ છું. બરાબર, અત્યારે આપણે રહીએ છીએ તો ભાડાનું મકાન છે અને ટેમ્પરરી એડ્રેસ છે. થોડોક સમય માટે આપણે આવ્યા છીએ, પણ જે આપણું શાશ્વત જે સ્થાન છે ત્યાં આટો મારી આવ્યા આજે. ઓકે, વિઝિબલ છે ગોલોક ચાર્ટ? હા પ્રભુજી. ઓકે, તો તમારી સામે જે ગોલોક ચાર્ટ છે, તમને સૃષ્ટિનું સર્જન કઈ રીતના થયું છે, આપણે ક્યાં છીએ, વિષ્ણુજી ક્યાં છે અને કૃષ્ણજીનું સ્થાન ક્યાં છે, એ બધું જ આ ગોલોક ચાર્ટની અંદર માહિતી મળશે. તો સૌથી ઉપરનું તમે જોવો છો તો સહસ્ત્રદલ કમલ છે, સરસ મજાનું. એ ભગવાનનું ધામ છે, ગોલોક વૃંદાવન ધામ. બરાબર, તમને એમ થાય કે આ બધું ક્યાંથી લાવ્યા, એ પણ હું ચર્ચા કરીશ, ચિંતા નહીં કરતા છેલ્લે. બરાબર, પેલા આ જાણી લો કે આ ગોલોક ધામ છે. એની નીચે જઈએ તો હવે તમારી સામે બ્લુ કલરનું છે, એ વૈકુંઠ છે, જ્યાં ભગવાન નારાયણ સ્વરૂપે રહે છે, વિષ્ણુજી સ્વરૂપે રહે છે, લક્ષ્મીજી સાથે. અને હવે અહીંયા તમે જુઓ તો કઈ વ્હાઈટ લાઈન છે. બરાબર ને? અહીંયા વૈકુંઠની બોર્ડર છે. બરાબર, અહીંથી ઉપર છે વૈકુંઠ શરૂઆત થાય છે અને અહીંથી નીચે ભૌતિક જગત જે મટીરિયલ વર્લ્ડ છે ચાલુ થાય છે. અને આ તમે જોવો છો એક ગોળો આખો. બરાબર છે ને? દેખાય છે ને બધાને? આ એક બ્રહ્માંડ છે, એક બ્રહ્માંડ છે. તો
સૌથી પહેલા શરૂઆતથી આપણે વાત કરીએ તો પહેલા આપણે બધા ક્યાં હતા? તો કે ગોલોકધામમાં. કોની સાથે? કૃષ્ણ સાથે. બરાબર છે. હવે આપણને થોડું એવું થયું કે ભગવાન ખાલી તમે જ ભોગવશો, અમે ભોગવવાનું અમારે કઈ નહીં. થોડીક આપણને ઈચ્છા થઈ તેની ભગવાન બનવાની. ભગવાન આપણને સમજાવે છે, આપણે સમજતા નથી. તો ભગવાન શું કરે છે? એક અલગ આખું મટીરિયલ વર્લ્ડ આપણા માટે બનાવે છે, જ્યાં એ નીચે છે. તો કઈ રીતના એનું સર્જન થાય? તો કે પેલા જે કૃષ્ણજી છે એનો વિસ્તાર થાય. સૌ પ્રથમ વિસ્તાર કયો છે? બોલો, કોને ખબર છે? સંકર્ષણ. સંકર્ષણ તરીકે પહેલો વિસ્તાર કરે છે. બરાબર. પછી એમાં 4 વિસ્તાર થાય છે. કયા કયા? બોલો. સંકર્ષણ, પ્રદ્યુમન, અનિરુદ્ધ અને વાસુદેવ. વાસુદેવ. યસ. તો 4 વિસ્તાર થાય છે. સંકર્ષણ, અનિરુદ્ધ, પ્રદ્યુમ્ન અને વાસુદેવ. આ પહેલા 4 વિસ્તાર છે કૃષ્ણમાંથી થાય એ. ફરીથી એ સંકર્ષણમાંથી ફરીથી બીજા 4 વિસ્તાર છે. એ પણ સંકર્ષણ, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ અને વાસુદેવ. બરાબર. કે જે અયોધ્યામાં પ્રભુ શ્રી રામ સાથે બિરાજે છે. તમને ખબર છે રામ અને એ 4 ભાઈઓના નામ શું છે? બોલી જાવ ચલો. રામ, ભરત, લક્ષ્મણ, શત્રુઘ્ન. હા, તો એ 4 એ જ છે. ફરીથી સંકર્ષણ, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ અને વાસુદેવ. ભગવાન પોતાનો વિસ્તાર એ રીતે કરે છે. બરાબર. અને હવે ભગવાન પોતાનો પહેલો પુરુષ અવતારનો વિસ્તાર કરે છે ભૌતિક જગતનું નિર્માણ કરવા માટે. શું નામ છે પહેલા પુરુષ અવતારનું? મહાવિષ્ણુ, કારણોદક્ષાય વિષ્ણુ. કારણોદક્ષાય વિષ્ણુ. બરાબર છે. થોડું ઝૂમ કરું છું તો તમને કારણોદક્ષાય વિષ્ણુજીના દર્શન થશે. થાય છે ને? આ કારણોદક્ષાય વિષ્ણુજી છે. બરાબર. તો આ ભગવાનનો પહેલો પુરુષ અવતાર છે. બરાબર છે. વિષ્ણુજી ભગવાન કૃષ્ણમાંથી આવ્યા છે ને. બરાબર. એટલે કૃષ્ણ અવતાર પણ છે અને અવતારી પણ છે. કૃષ્ણમાંથી વિષ્ણુ આવે છે, નહીં કે વિષ્ણુમાંથી કૃષ્ણ આવે છે. બરાબર. ભગવદ ગીતા બરાબર સમજીએ તો આ કન્સેપ્ટ ક્લિયર થાય. તો કારણોદક્ષાય વિષ્ણુ પહેલો પુરુષ અવતાર ભગવાનનો ભૌતિક સૃષ્ટિનું સર્જન કરવા માટે ભગવાન પોતાનો એક અવતાર છે, વિસ્તાર છે, પ્રગટ કરે છે. અને હવે એ કારણોદક્ષાય વિષ્ણુ છે માત્ર દ્રષ્ટિપાત કરે છે. માત્ર દ્રષ્ટિપાત કરે છે કોના ઉપર? માયાદેવી પર. અને આપણે બધા જે જીવો છીએ જે ભગવાનથી ઈર્ષા કરતા હતા એ બધા જ જીવોને શિવજી પોતાની કાલ શક્તિની સેવા અંદર આપે છે. અને બધા જ જીવોને મહાવિષ્ણુજી છે, કારણોદક્ષાય વિષ્ણુ છે, એ ગર્ભાન્વિત કરે છે. ક્યાં કરે છે? તો કે બ્રહ્માંડની અંદર. અચ્છા, બ્રહ્માંડ કઈ રીતના પ્રગટ થાય છે? તો કે આ જે મહાવિષ્ણુજી છે એ એક શ્વાસ બહાર કાઢે છે ત્યારે એના રોમકૂપોમાંથી તમે બબલ્સ જોવો છો ને, આ બધા પરપોટા, એ એક એક બ્રહ્માંડ છે. એક બ્રહ્માંડ છે. શ્વાસ ખાલી બહાર કાઢે છે. અનંત બ્રહ્માંડોની રચના થાય છે. શ્વાસ અંદર લઈ લે છે. બધા બ્રહ્માંડો એ વિલય થઈ જાય છે અંદર. બરાબર. તો હવે એક બ્રહ્માંડ ની ઉત્પત્તિ થઈ. આપણે વિચારીએ આપણા જે બ્રહ્માંડની છે આપણે એની વાત કરીએ. ચલો, તો અહીંયા નીચે જે આ હવે તમે જોઈ રહ્યા છો આ બ્લેક કલરનો મોટો ગોળો, એ આપણું એક બ્રહ્માંડ છે. તો હવે આ વિષ્ણુજી કારણોદક્ષાય વિષ્ણુ જે છે એમને રમાદેવી ઉપર, માયાદેવી ઉપર દ્રષ્ટિપાત કરી અને બ્રહ્માંડની ઉત્પત્તિ કરી અને બધા જીવને ગર્ભાન્વિત કર્યા. હવે એક બ્રહ્માંડમાં ફરીથી ભગવાન છે પોતાનો બીજો પુરુષ અવતાર છે એ વિસ્તાર કરે છે. કયો બીજો પુરુષ અવતાર? બોલી જાઓ. ગર્ભોદક્ષાય વિષ્ણુ. હા, એક બ્રહ્માંડમાં એ નીચે સૂતા છે, જુઓ ભગવાન. બરાબર છે. આ જે નીચે સૂતા છે ને એને ગર્ભોદક્ષાય વિષ્ણુ કહેવાય. અને ગર્ભોદક્ષાય વિષ્ણુની નાભીમાંથી શું ઉત્પન્ન થાય છે? કમળ. બરાબર છે. તમે જોવો છો આ નાભીમાંથી આ કમળની દાંડી ઉત્પન્ન થાય. અને સૌથી ઉપર પહેલા કોણ ઉત્પન્ન થયા? પ્રથમ જીવ બ્રહ્માજી ઉત્પન્ન થયા ને પછી શરૂઆતમાં તો બ્રહ્માજી એકલા, એ ખબર ના પડે કરવાનું શું. બરાબર છે. તો એને એક શબ્દ સાંભળે છે. શું? તપ. તો એ તપ કરે છે. ઘનઘોર તપ કરે છે. ઘનઘોર તપ કરે છે. બરાબર. પછી ભગવાન એના હૃદયમાં 4 વેદો નું જ્ઞાન છે પ્રદાન કરે છે. બરાબર. સત્યલોક. અને પછી આ સત્યલોકમાં બ્રહ્માજી બિરાજે છે. સૌથી ઉપરનું લોક છે કોનું છે? બ્રહ્માજી. હવે એક બ્રહ્માંડની અંદર 14 લોકની રચના થાય છે. કેટલા? 14 લોક. સૌ પ્રથમ બ્રહ્માજી આવે અને સર્જન કરે 14 લોકની રચના કરે.
હવે આપણે સ્કૂલમાં ભણતા હોય, ખબર છે ને તમને, અ બ ક ડ. તો ડ ની અંદર તો કે ભાઈ, આમ તો જનરલી બધી સ્કૂલમાં એવું ના હોય, પણ એક સમજવા માટે હું સમજાવું કે ડ ની અંદર કેવા તો કે ભાઈ ઠોઠડા છોકરાઓ, જેને નિયમિત નથી આવતો કે ભાઈ એને ડ માં નાખી દો. અને અ છે તો કે એમાં જે રેગ્યુલર છે, પંક્ચ્યુઅલ છોકરાઓ છે, હોશિયાર છે, એ બધાને તો કે એને બરાબર અ માં બેસાડો. બરાબર, અમારા વખતે આવું હતું, મને ખબર નથી તમારા વખતે આવું હોય તો. 10માં ના તો કે 10માં 4 ક્લાસ હોય, બરાબર, અ બ ક ડ અથવા એ બી સી ડી. કયા ક્લાસમાં છો તો કે 10A. બરાબર. તો અહીંયા ભગવાન છે 14 ક્લાસ બનાવે છે. કેટલા? 14. હોશિયાર છોકરાઓ ઉપરની સાઈડમાં છે, ઠોઠરા છોકરાઓ છે નીચેની સાઈડમાં છે. તો હોશિયાર છોકરાઓમાં કોણ? તો કે સૌથી ઉપર બ્રહ્માજીનું લોક છે, એની નીચે તપોલોક છે, જ્યાં બ્રહ્માજીના 4 પુત્રો 4 કુમારો છે. એની નીચે જનલોક છે, જ્યાં પ્રજાપતિ બિરાજે છે. મહરલોક એની નીચે આવે, જ્યાં ભૃગુ મુનિ અને બીજા પ્રજાપતિઓ. પછી સ્વરલોક. સ્વરલોક એટલે સ્વર્ગ. સ્વર્ગ છે જ્યાં દેવી દેવતાઓ. ભૂવરલોક. અને 7મા નંબર ઉપર ભૂરલોક આવે, જ્યાં પૃથ્વી છે આપણી. હવે ભૂરલોક એટલે ખાલી પૃથ્વી નહીં, બીજા બધા ગ્રહ મંડળો આવી ગયા. બરાબર, આપણે જેટલા ગ્રહ મંડળોની અત્યારે ચર્ચા અહીંયા કરતા હોઈએ છીએ, જે સાયન્ટિસ્ટો જે ચર્ચા કરે, એ બધા ગ્રહ મંડળો અહીંયા આવી ગયા છે. ક્યાં? ખાલી ભૂરલોકમાં. આપણું સાયન્સ એટલું પણ ડેવલપ નથી થયું કે ભૂરલોકની બારે ભૂવરલોક કે સ્વર્ગલોકમાં જઈ શકાય. આ તો એક જ બ્રહ્માંડની અંદર આવા 14 લોક છે. અને એની નીચે નરક લોક છે. કેટલા? 28 ટાઈપ્સ. કેટલા? 28 પ્રકારના નર્ક છે. અને આ ભૂરલોક પૃથ્વીલોકની નીચે અતલ, વિતલ, સુતલ, તલાતલ, મહાતલ, રસાતલ, પાતાલ, આ તો ખરા જ. બરાબર. તો આ રીતના 14 લોકની રચના થાય. બધા જીવોને પોતાના કર્મ અને મૃત્યુ સમયની ઈચ્છા પ્રમાણે આ બધા લોકની અંદર ગોઠવવામાં આવે. બરાબર. અહીંયા પૃથ્વીલોક એવો છે કે જ્યાં કર્મને તમે બાળી શકો છો અને સીધા ધામમાં જઈ શકો છો. અને પૃથ્વીલોક એવો ગ્રહ છે જ્યાં તમે પાપ કર્મ કરીને નીચેના ગ્રહમાં પણ જઈ શકો છો. આના સિવાયના બધા ગ્રહ મંડળો છે એને ભોગ યોની બરાબર કહેવાય છે. કે પાપ કર્મ હોય તો તમે પાપની યાતનાઓ ભોગવવા જાઓ, અને પુણ્ય કર્મ હોય તો સ્વર્ગનું સુખ ભોગવવા જાઓ. પણ ભગવત પ્રાપ્તિ તમારે ફરીથી અહીંયા આવવું પડશે. એટલે ભગવાન ભગવદ ગીતામાં કહે છે કે ક્ષીણે પુણ્યે મૃત્યુલોકમ વિસંતિ. તમે ગમે એટલું દાન પુણ્ય કરો તો બહુમાં બહુ તો તમે સ્વર્ગમાં જાઓ ને. અહીંયા લખેલું છે સ્વર્ગ, ધ એબોર્ડ ઓફ ડેમિગોડ્સ. તો ત્યાં જાઓ. પણ પ્રોબ્લેમ શું છે કે ત્યાં બેલેન્સ પૂરું થઈ જાય તમારું પુણ્યનું, દાનનું, યજ્ઞનું. તો કે તો પાછું શું કરવાનું? તો કે પાછા અહીંયા ભૂરલોકમાં ફેંકી દેવામાં આવે છે, ફરીથી પૃથ્વી ઉપર. ફરીથી અહીંયા આવો. હવે નવા કર્મ તમે જે મુજબ કરો છો એ મુજબની આગળની ગતિ તમારી થાય છે. તો આ થઈ ગયું આપણે ક્યાં છીએ એ જોઈ લીધું કે ઓરિજિનલ એડ્રેસ ક્યાં છે. હવે આપણે એક ત્રીજા પુરુષ અવતાર રહી ગયા. 2 પુરુષ અવતારની ચર્ચા કરી. કાળો દક્ષાય વિષ્ણુ કે જેના રોમકૂપોમાંથી અનંત બ્રહ્માંડો ઉત્પન્ન થાય. જો આ એક આપણું બ્રહ્માંડ છે ને, તમે બાજુમાં જુઓ તો બીજું પણ બ્રહ્માંડ છે. તમે જોયું? અહીંયા થોડું ઝાંખું દેખાય છે, ત્યાં બીજું બ્રહ્માંડ છે. અહીં નીચે જુઓ ત્યાં ત્રીજું બ્રહ્માંડ પણ છે. તમે થોડું નિરખીને જુઓ તો એમાં પણ વિષ્ણુજી છે. નીચે ગર્ભોદક્ષાય વિષ્ણુ છે, એમાં પણ લક્ષ્મીજી છે, એના ચરણ કમળની સેવા કરી રહ્યા છે. નિરખીને જુઓ તો એમાં પણ ઉપર બ્રહ્માજી છે. તો અનંત બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે. દરેક બ્રહ્માંડના વિષ્ણુજી છે જુદા જુદા છે. બધા બ્રહ્માંડમાં ગર્ભોદક્ષાય વિષ્ણુ જુદા છે. બધા જ બ્રહ્માંડના બ્રહ્માજી અલગ છે. આપણા બ્રહ્માંડના બ્રહ્માજી છે એ ચતુર્મુખી છે. બીજા ઘણા બધા બ્રહ્માંડ છે કે જેમાં ચતુર્મુખ સિવાયના બ્રહ્માજી પણ છે, કે જેમાં 100 મુખ હોય, 1000 મુખ હોય. મારો અવાજ બરાબર આવે છે? હા પ્રભુજી, આવે છે. વિડીયોમાં કઈક પ્રોબ્લેમ છે? હા, અવાજ બરાબર છે? ઓકે. હા, વિડીયો બ્લિંક થાય છે, ચાલુ થાય છે, બંધ થાય છે, એટલા માટે. ઓકે. તો અનંત બ્રહ્માંડો છે. બધાના બ્રહ્માંડમાં બ્રહ્માજી જુદા જુદા છે. બરાબર છે. આપણા બ્રહ્માંડના બ્રહ્માજી ચતુર્મુખી છે. એક વખત બ્રહ્માજી જાય છે દ્વારિકા. બરાબર. અંદર ઠાકોરજીને કહ્યું કે ભાઈ બ્રહ્માજી આવ્યા છે. દ્વારપાલને કહે છે. દ્વારપાલ જાય છે તો ભગવાન પૂછે છે કે એને પૂછો કયા બ્રહ્માજી છે. તો દ્વારપાલ બહાર આવીને કહે છે કે ભાઈ ભગવાને પૂછ્યું છે કયા બ્રહ્માજી છો તમે? અરે કયા બ્રહ્માજી એટલે શું? બ્રહ્માજી છું, સૃષ્ટિનો સર્જન કરતા છું, હું બ્રહ્મા. બરાબર. દ્વારપાલ ને ભગવાન વાત કરે છે કે ભાઈ આવા દે ને, કઈ વાંધો નહીં. બ્રહ્માજી અંદર જાય છે
જેવા એન્ટર કરે છે તો એને અવાજ આવે છે. શેનો? ટિંગ ટિંગ ટિંગ. ઓલું મેટલ માર્બલ સાથે અથડાતું હોય ને એને અવાજ આવે છે. અંદર જઈને જોવે છે તો એની આંખો ફાટી રહે છે. શું? તો કે ભાઈ કેટલાય બધા બ્રહ્માજી છે એ બધા દંડવત કરી રહ્યા છે. સામે કૃષ્ણ બેઠા છે ને કેટલાય બધા બ્રહ્માજીઓ, કોઈક 100 મુખવાળા છે, કોઈક 1000 મુખવાળા છે, કોઈક 10 મુખવાળા છે. બરાબર, કેટલાય બ્રહ્માજી ત્યાં દંડવત કરે છે. ત્યારે બ્રહ્માજીને એમ થાય છે કે ભાઈ હું એક બ્રહ્મા નથી, આવા તો કેટલાય બ્રહ્મા છે. તો આવા કેટલાય બધા બ્રહ્માજીઓ છે. આ બ્રહ્માજીનું ગઈકાલે આપણે જોયું 100 વર્ષનું આયુષ્ય છે, આપણા નહીં એના. બ્રહ્માજીનો એક દિવસ 860 કરોડ વર્ષનો થાય છે. આપણા 860 કરોડ વર્ષ, બ્રહ્માજીનો એક દિવસ. બરાબર છે. એ 860 કરોડ વર્ષ એને ગુણ્યા 365 કરો તો બ્રહ્માજીનો એક વર્ષ થાય. 860 કરોડ વર્ષનો એક દિવસ, એને ગુણ્યા 365 એટલે બ્રહ્માજીનું એક વર્ષ, અને એને ગુણ્યા 100 કરો એટલે બ્રહ્માજીનું આયુષ્ય આવે. બસ બ્રહ્માજી આટલું જીવે છે. પછી શું થાય? તો કે બ્રહ્માજીનું મૃત્યુ થઈ જાય. બ્રહ્માજીનું મૃત્યુ થાય તો 14 લોકમાં રહેલા બધા જ જીવો ગર્ભોદક્ષાય વિષ્ણુ સાથે ક્યાં જાય? તો કે મહાવિષ્ણુમાં સમાઈ જાય. બરાબર. અને હા, આ બ્રહ્માજીની રાત પડે ત્યારે શું થાય? બરાબર, 430 કરોડ વર્ષ થાય એટલે બ્રહ્માજીનો દિવસ પૂરો થઈ જાય, રાત પડે. તો ત્યારે બ્રહ્માજી છે આરામ કરવા જાય કે ભાઈ હાલો હવે ઓફિસ બંધ, હવે આપણે આરામ કરવા જઈએ. તો કે ભાઈ આ બધાનું સંચાલન કોણ કરે? 14 લોકનું તમે સર્જન કર્યું છે એનું. તો કે 14 લોક ને બધા જ જીવો પ્રવેશ કરે ક્યાં? ગર્ભોદક્ષાય વિષ્ણુમાં. અને ત્યાં ફરીથી 430 કરોડ વર્ષ સુધી આપણે ત્યાં બરાબર કોમા જેવી પરિસ્થિતિમાં હોય. ફરીથી બ્રહ્માજી સવારે ઉઠીને આવે ઓફિસમાં એટલે ગર્ભોદક્ષાય વિષ્ણુમાંથી બધા જ જીવો ફરીથી આ 14 લોકમાં ગોઠવાઈ જાય. તો આ થઈ ગયું આપણું બ્રહ્માંડ, મટીરીયલિસ્ટ વર્લ્ડ અને ભગવાનનું. બરાબર. હવે ત્રીજા જે વિષ્ણુ છે, શિરોદક્ષાય વિષ્ણુ છે, ત્રીજો પુરુષ અવતાર. બધા એમ કે કણ કણમાં ભગવાન છે. કણ કણમાં ભગવાન છે. કયા? કણ કણમાં ભગવાન છે શિરોદક્ષાય વિષ્ણુ છે. અહીં ત્રીજો જે વિસ્તાર છે એ શિરોદક્ષાય વિષ્ણુ છે. એ દરેક જીવના હૃદયમાં બિરાજે છે. હવે આપણે અહીંયા ફસાયેલા છીએ. 84 લાખ યોનિઓ, 14 લોક અને અનંત બ્રહ્માંડમાં આપણે આપણા કર્મ અને ઈચ્છા મુજબ આપણે ફસાયેલા છીએ. ક્યારેક આપણે ઉપર જાય છે, ક્યારેક આપણે નીચે આવીએ છીએ, ક્યારેક ઉપર જાય છે, ક્યારેક નીચે આવીએ છીએ. તો આ સાયકલ ચાલુ થાય. ક્યારેક આપણે આ બ્રહ્માંડમાં છીએ, ક્યારેક આપણે બાજુના બ્રહ્માંડમાં જઈએ છીએ, ક્યારેક ઉપરના બ્રહ્માંડમાં જઈએ છીએ, ક્યારેક સાઈડ વાળા બ્રહ્માંડમાં. બ્રહ્માંડ તો ઘણા બધા છે. કર્મો મુજબ અલગ અલગ બ્રહ્માંડ, અલગ અલગ લોકમાં આપણને જન્મ મળે છે. તો હવે આમાંથી બહાર નીકળવું હોય તો શું કરવાનું? આ જન્મ મૃત્યુ વારંવાર 9 મહિના સુધી એક અંધારી કોટડીની અંદર રહેવાનું, મળમૂત્ર વચ્ચે. બરાબર છે. અને ખૂબ જ પીડાઓ ભોગવવાની. આમાંથી કમ્પ્લીટલી બહાર નીકળવું હોય તો આનો રસ્તો શું છે? તો અહીંથી એક લાઈન છે વ્હાઈટ કલરની. તમને દેખાય છે બધાને? વ્હાઈટ કલરની લાઈન આગળ જાય છે ઉપર ધીમે ધીમે ધીમે. યસ. હા, શું લખેલું છે એમાં? વાંચો જોઈએ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. બસ ભગવાનનું જે નામ છે એ લઈ અને આપણે ધીમે ધીમે આપણી ગતિ છે એ ઉપરની સાઈડમાં થતી જાય. અને આપણે તમે જુઓ એ લાઈન છે ક્યાં છે? પેલા અહીંયા નારાયણ વિષ્ણુજી. આ વૈકુંઠ જગત છે. આ તમે વચ્ચેનું જે જોવો છો તમારી સામે હવે છે વૈકુંઠ છે. એ ભગવાનની ઓફિસ છે, કૃષ્ણની ઓફિસ છે, જ્યાં ભગવાન નારાયણ સ્વરૂપે બિરાજે છે. બાજુમાં લક્ષ્મીજી બિરાજે છે. ઓફિસમાં કોઈ માણસ બેઠા હોય તો કેવી રીતના હોય? શૂટ બૂટ ટાઈ પેન્ટ બરાબર બરાબર વ્યવસ્થિત. એમ બધા જે કઈ હોય સામે નોકર ચાકર હોય બધા દાસ્ય ભાવમાં હોય કે ભાઈ સાહેબ આવી ગયા છે હવે. બરાબર. તો જ્યાં ભગવાન છે એ વૈજયંતી માલા ધારણ કરે છે. બરાબર. અને ત્યાં બેઠા છે ઓફિસમાં. પણ અહીંથી ઉપરની સાઈડમાં જાય ને તો અહીંયા ભગવાનનું ઘર છે. અહીંયા વચ્ચે અયોધ્યા આવે છે, પછી દ્વારિકા, જગન્નાથપુરી, મથુરા. આ બધા અહીંયા ભૌતિક જગતમાં છે ને એ આધ્યાત્મિક જગતમાં પણ છે. ભગવાનના ધામમાં પણ આ બધું છે. અને એનું જ પરાવર્તન, એનું રેપ્લિકા અહીંયા ભૌતિક જગતમાં છે. અયોધ્યા, દ્વારિકા, જગન્નાથપુરી, મથુરા. અહીંથી ઉપર જાય ને ત્યારે અહીં ગોલોક ધામ છે, જ્યાં અહીંયા ભગવાનનું ઘર છે. ગમે એટલો મોટો પ્રેસિડેન્ટ હોય ને તો એ ઓફિસમાં જાય ત્યારે, અથવા કોઈ મોટો જજ સાહેબ હોય તો કોર્ટમાં જાય તો શું કરે? ઓર્ડર ઓર્ડર, એકદમ સિરિયસ હોય. પણ ઘરે જાય તો
તો એના દીકરાના દીકરાઓ સાથે ઘોડો ઘોડો રમે કે નહીં? બરાબર. ત્યાં કઈ જજ જેવું હોય ભાઈ? ત્યાં ના હોય. બરાબર. ઘરે હોય તો ડોક્ટર જેવું હોય? ના હોય. પણ તમે ડોક્ટરને બરાબર એની ઓફિસે મળવા જાવ, હોસ્પિટલે મળવા જાવ તો બરાબર ને? તો અહીંયા કૃષ્ણજી રાધાજી સાથે બિરાજે. એ જ કૃષ્ણજી છે એ પોતાનો વિસ્તાર કરે છે અને વિષ્ણુજી તરીકે વૈકુંઠમાં, અને એ જ રાધાજી છે લક્ષ્મીજી તરીકે વૈકુંઠમાં બિરાજે છે. એ જ કૃષ્ણજી પોતાનો વિસ્તાર કરે આગળ, બરાબર, અને સદાશિવ લોક આવે તો ત્યાં પોતે જ તમોગુણીના અધિષ્ઠાતા દેવ શિવજી બની જાય, અને એ જ માતાજી છે શક્તિ બની જાય, પાર્વતી બની જાય, પોતાનો વિસ્તાર કરે છે. અને એ જ આગળ વધે અને પોતાના 3 પુરુષ અવતારો નું વિસ્તરણ કરે અને ભૌતિક જગતનું નિર્માણ કરે છે. બરાબર. તો આપણે આ બધી ચર્ચા કરીએ. હવે આ બધા રેફરન્સ ક્યાંથી આવે? આ બધું આવે ક્યાંથી? તો કે ભાઈ તમે હવે બાજુમાં બધા રેફરન્સ આવશે. બરાબર. તો ક્યાંથી આ બધું લાવ્યા છીએ ગોતીને? તો કે ભાઈ બ્રહ્મ સંહિતાના 5.43મો શ્લોક છે. એમાં બ્રહ્માજી પોતે લખે છે કે ગોલોક નામની નિજ ધામની તલે ચ તસ્ય દેવી મહેશ હરિધામ સુતે સુતેસુ. શું લખે છે? કે ગોલોક નામનું એક ધામ છે કે જે દેવી એટલે કે પાર્વતીજી એટલે મહેશ એટલે કે શિવજી એના ધામની ઉપર, હરિ એટલે કે વિષ્ણુજી એના ધામની પણ ઉપર આવેલું છે. એને ગોલોક ધામ કહેવાય છે, જ્યાં કૃષ્ણ સાક્ષાત બિરાજે છે. અને એ ગોવિંદ, ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભુજામી, હું એ ગોવિંદને ભજું છું જે ગોલોક ધામમાં બિરાજે છે. બરાબર છે. અહીંયા રેફરન્સ તમને મળે છે ક્યાંથી આપણે લીધું છે. પછી બ્રહ્મ સંહિતા 5.2, 5.3, 5.4 આખી બ્રહ્મ સંહિતામાં ગોલોક ધામનું સુંદર વર્ણન કર્યું છે બ્રહ્માજીએ પોતે. પછી ચૈતન્ય ચરિતામૃત આદિ લીલામાં છે. પછી બૃહદ ભાગવતામૃતની અંદર છે. બરાબર. તો આ બધા રેફરન્સીસ છે જ્યાંથી આપણે લીધું છે. પદ્મ પુરાણ ઉત્તરખંડમાં પણ વર્ણન છે, લઘુ ભાગવતામૃતની અંદર પણ છે કે વૈકુંઠ ક્યાં આવેલું છે, ભગવાનનું ધામ ક્યાં છે. આ બધા રેફરન્સ છે લઘુ ભાગવતામૃતના છે. એના શ્લોક નંબર પણ લખેલા છે. જો અહીંયા પદ્મ પુરાણના બધા ઉત્તરખંડ પદ્મ પુરાણ 256.23.25 બધા શ્લોક લખેલા છે કે આ બાજુનો ચાર્ટ તમને બનાવીને આપ્યો છે એ આ બધામાંથી લીધેલો છે. જો અહીંયા છે પદ્મ પુરાણ, લઘુ ભાગવતામૃત છે. બરાબર. પછી આ બ્રહ્મ સંહિતા ફરીથી. બરાબર. તો આ અનંત બ્રહ્માંડો, ભૌતિક જગત અને ભગવાનનું સ્પિરિચ્યુઅલ એટલે કે આધ્યાત્મિક જગત એનું વર્ણન છે. બરાબર. હવે તમે બધાએ નામ તો સાંભળ્યું હશે કે ભાઈ 7 દ્વીપો છે અને 7 સમુદ્ર છે. ઓલું સોંગ નથી આવતું? કયું? ભૂલી ગયો. જમ્મુદીપ એ અયોધ્યાનું છે. 7 સમંદર પાર. ના હવે. જમ્મુદીપે જંબુદ્વીપે ભરતખંડ, એ જંબુદ્વીપ છે ને એ આ છે. તો એવા 7 દ્વીપ છે અને 7 ખંડ છે. હમણાં શોભા માતાજી કીધું 7 સમંદર પાર મેં તેરે પીછે ચલી. આ 7 સમંદર અહીંયા છે. બરાબર છે. તો એવા અલગ અલગ સમુદ્ર છે, યોગર્ટ નું, મિલ્ક નું, ઘી નું. એમાં વચ્ચે સુમેરુ પર્વત છે. એ સુમેરુ પર્વતની આસપાસ બધા જ ખંડો, બધા જ દ્વીપો, બધા જ સમુદ્રો, બધા જ બ્રહ્માંડો આની આસપાસ એક ગતિની અંદર બરાબર ફરે છે, પરિભ્રમણ કરે છે. સુમેરુ પર્વત છે એ બધાને મેનેજ કરે છે. સુમેરુ પર્વત એ ભગવાનની પોતાની વિભૂતિ છે, ભગવાનની પોતાની શક્તિ છે સુમેરુ પર્વતની અંદર. એટલે આપણે જયારે માળા કરતા હોય ને ત્યારે સુમેરુ પર્વતને પાર કરવાનો નથી. સુમેરુ પર્વતની ઈર્દ ગિર્દ પ્રદક્ષિણા કરવાની છે. સુમેરુ પર્વત પહોંચીએ, માળાને ટર્ન કરીએ, ફરીથી 108 વખત હરે કૃષ્ણ મહામંત્ર કરીએ એટલે એક સુમેરુ પર્વતની પ્રદક્ષિણા થઈ બરાબર છે. અનંત બ્રહ્માંડોની પ્રદક્ષિણા થઈ બરાબર છે. સુમેરુ પર્વતને પાર ના કરી શકાય, એની પ્રદક્ષિણા કરી શકાય કે ભગવાનનો અવતાર છે, ભગવાનની પોતાની શક્તિ આવેશ અવતાર છે. બરાબર. પછી આ બધા જ રેફરન્સ છે અહીંયા ચૈતન્ય ચરિતામૃતના અને બધા રેફરન્સ થી સંકલન કરીને સરસ મજાનો આ જે ગોલોક ચાર્ટ છે એ તમારા માટે ડિઝાઇન કરવામાં આવ્યો છે. બરાબર. અને આ ગોલોક ચાર્ટ છે એ તમને આપણા ટેમ્પલમાંથી ઓનલાઈન મળી જશે. તો જે ભક્તોએ લેવો હોય ઘરમાં રાખવો જોઈએ. ઓરિજિનલ એડ્રેસ તો ખબર હોવી જોઈએ ને, ઓરિજિનલ એડ્રેસ ક્યાં છે.
બરાબર. તો આ ગોલોક ચાર્ટ ઘરમાં હોય તો ખબર પડે કે આપણે ક્યાં છીએ અને આપણે ક્યાં જવાનું છે. બરાબર છે. તો તમને આખો ગોલોક ચાર્ટ હવે તમારી સામે વિઝિબલ છે. જો સૌથી નીચે એમાં આપણે છીએ, વચ્ચે વૈકુંઠ છે અને સૌથી ઉપર છે એ ભગવાનનું ધામ છે, ગોલોક ધામ. આમ તો આ ગોલોક ચાર્ટ સમજાવવું હોય તો 1.5 કલાકના 4 કે 6 સેશન જોઈએ. કેટલાય અઠવાડિયા સુધી સમજાવીએ તો પણ આમાં બરાબર પૂરેપૂરું સમજાવી ના શકાય, એટલું બધું આની અંદર ડિટેલ છે. તો હવે તમને બધાને સમજાઈ ગયું હશે કે તમારું ઓરિજિનલ એડ્રેસ કયું છે. બરાબર છે. બોલો વૃંદાવન ધામ. અને કૃષ્ણમાંથી વિષ્ણુ આવે છે એનું પ્રમાણ જોતું હોય તો એક વખત ચૈતન્ય મહાપ્રભુ શ્રીરંગ એટલે કે દક્ષિણમાં એક જગ્યા છે ત્યાં જાય છે. ત્યાં વૈકુંઠ ભટ્ટ કરીને શ્રી સંપ્રદાયના એક મહાન આચાર્ય. તમને ખબર છે આપણા સડ ગોસ્વામીનું નામ શું છે? કોને આવડે છે સડ ગોસ્વામીનું નામ? બોલો જોઈએ. સનાતન રૂપ જીવ, ગોપાલ ભટ્ટ, રઘુનાથ ભટ્ટ અને એક રહી ગયું ને યાદ નથી. રઘુનાથ દાસ, રઘુનાથ ભટ્ટ, સનાતન ગોસ્વામી, રૂપ ગોસ્વામી, જીવ ગોસ્વામી, ગોપાલ ભટ્ટ, રઘુનાથ દાસ અને રઘુનાથ ભટ્ટ. એમાં જે ગોપાલ ભટ્ટ ગોસ્વામીજી છે ને એમના પિતાજી વૈકુંઠ ભટ્ટ એ શ્રીરંગ દક્ષિણમાં એક જગ્યા છે ત્યાં એ મહાવિષ્ણુ એટલે વિષ્ણુના ખૂબ જ મોટા ભક્ત. મહાપ્રભુ ત્યાં જાય છે ને ચર્ચા થાય છે. મહાપ્રભુને જોઈને ખૂબ જ ભાવુક થઈ જાય છે અને બંનેની ચર્ચા થાય છે. ત્યારે મહાપ્રભુ એને કહે છે કે ભાઈ તમે આ વિષ્ણુની આરાધના કરો છો ને પણ વિષ્ણુ કરતા કૃષ્ણ મોટા. હવે ઓલા તો વિષ્ણુની પૂજા કરે એટલે કે ભાઈ એવું કેમ, પ્રમાણ આપો. એ કે વિષ્ણુ કરતા કૃષ્ણ મોટા હોય તો પ્રમાણ, શાસ્ત્ર પ્રમાણ આપો. ત્યારે મહાપ્રભુ એને કહે છે કે લક્ષ્મીજી છે એને રાસલીલામાં સંમિલિત થવા માટે વૃંદાવન આવે છે. તમને બધાને ખબર હશે, શાસ્ત્રમાં વર્ણન છે કે લક્ષ્મીજીને કૃષ્ણજીની રાસલીલામાં સંમિલિત થવું હોય છે તો એ આવે છે વૃંદાવનમાં, પણ એને પ્રવેશ નથી મળતો. શું કામ પ્રવેશ નથી મળતો? તો કે ભાઈ રાસલીલામાં પ્રવેશ એને મળે કે જે ગોપી હોય, ગોપી સિવાય એન્ટ્રી નથી. શિવજી પણ આવે છે, તમને ખબર છે ને, શિવજી કહે છે કે ભાઈ મારે રાસલીલામાં આવવું છે. ગોપીઓ શું કે અહીંયા ખાલી ગોપીઓની એન્ટ્રી છે ભાઈ, અહીંયા શિવજી નહીં. તો કે શું કરવાનું? તો કે ભાઈ યમુનામાં સ્નાન કરી આવો. શિવજીને મોકલે છે યમુનામાં સ્નાન કરવા. યમુનામાં સ્નાન કરીને આવે અને પછી શિવજીને સરસ મજાના તૈયાર કરે, ગોપી બનાવે, પછી શિવજીને અંદર લઈ જાય છે. ચાલો હવે વાંધો નહીં. લક્ષ્મીજીને કે છે, લક્ષ્મીજી કે ભાઈ હું એ ગોપી બનવાનું મારું કામ નહીં. ગોપી બનવું એટલે શું? તો કે ગાયોનું વાછીદું કરવું, છાણ ઉપાડવા, ગાયોની સેવા કરી. ગોપી કોને કહેવાય? કે જે ગોવાળ હોય એની જે ત્યાં દીકરીઓ હતી, માતાઓ હતી, મોટી ઉંમરની જે સ્ત્રીઓ હતી, બધી ગોપીઓ કહેવાય. બરાબર. તો લક્ષ્મીજી કે ભાઈ હું એવું થોડું કરું, અત્યારની છોકરીઓ નથી કહેતી લગ્ન થાય તો કે ભાઈ હું ઘરનું કામ નહીં કરું, હું વાડીએ નહીં જાઉં, હું ખેતરે નહીં જાઉં. એવું થોડું ત્યારથી ચાલ્યું આવે છે. લક્ષ્મીજી કે ભાઈ આ નહીં કરું હું. બરાબર છે. તો શું કરવાનું? તો કે તો તમે તપ કરો. તો લક્ષ્મીજી આજે પણ તમે વૃંદાવનમાં શ્રીવન કરીને છે, બેલ વન કરીને છે, 12 વન છે, એમાંનો એક શ્રીવન છે. ત્યાં લક્ષ્મીજી આજે પણ તપસ્યા કરી રહ્યા છે કૃષ્ણજીની રાસલીલામાં સંમિલિત થવા માટે. અને આ આખી ઘટના છે મહાપ્રભુ છે વૈકુંઠ ભટ્ટને સમજાવે છે. અને ત્યારે વૈકુંઠ ભટ્ટ છે એને રાજી થાય છે. ના ના, ત્યારે મહાપ્રભુ કહે છે કે એવું કૃષ્ણમાં શું હતું કે જે વિષ્ણુમાં નથી? એવો કયો ગુણ કૃષ્ણમાં હતો કે લક્ષ્મીજીને વિષ્ણુમાં નથી મળતો અને લક્ષ્મીજી છે રાસલીલામાં સંમિલિત થવા માટે વૃંદાવન આવે છે? કયો ગુણ છે? જો વિષ્ણુજી કમ્પ્લીટલી પૂર્ણ છે તો કૃષ્ણમાં શું શોધવા આવે છે લક્ષ્મીજી? આમ તો વિષ્ણુ અને કૃષ્ણમાં ફરક નથી, પણ એક ઓફિસમાં, રોજ ઓફિસમાં હોય તો ક્યારેક તો એમ થાય ને, રોજ ઓફિસનું હોય તો ક્યારેક એમ થાય ને કે હવે ઘરનો આપણે બાજરાનો રોટલો રીંગણાનો ઓળો ખાવા જાવો જોઈએ. તો લક્ષ્મીજીને એમ થાય છે કે હાલો ને હવે એક દિવસ તો જાય વૃંદાવન, પણ ત્યાં એન્ટ્રી મળતી નથી. એટલે આ ઘટના સમજાવે છે. અને વૈકુંઠ ભટ્ટના દીકરા એટલે ગોપાલ ભટ્ટ ગોસ્વામી, જેનો ગઈકાલે એપિયરન્સ ડે હતો, એટલા માટે ખાસ તો મારે ચર્ચા કરવાની હતી. હવે આ વિડીયોમાં કઈક પ્રોબ્લેમ છે. હું નયા માતાજી તમને હોસ્ટ છે, કેમેરો ઓફ કરો. કેમેરામાં હવે 2 કે 3 મિનિટ રહીને પાછું ચાલુ કર. હા, તમે પેલા કીધું હોત તો મને. બોલો. કુકર ચાલુ હતું એટલે આમાં સામે ઓલું બ્લિંક થતું હોય ને એટલે આપણું માઇન્ડ ડાયવર્ટ થઈ જાય ને, એટલા માટે.
ઓકે, તો તમને બધાને સમજાઈ ગયું હશે ને ઓરિજિનલ એડ્રેસ કયું છે અને વિષ્ણુમાંથી કૃષ્ણ આવે છે, કૃષ્ણમાંથી વિષ્ણુ આવે છે. હજી તમને એવું લાગે ને કે હજી અમને થોડોક ડાઉટ છે ભાઈ, તો આપણે 11મા અધ્યાયમાં મળીશું. 11મા અધ્યાયમાં હું તમને હજી રેફરન્સ આપીશ કે કૃષ્ણ છે એ મૂળ છે કે વિષ્ણુ છે એ મૂળ છે. ઓકે, તો હવે આપણે આગળ વધીએ. આજનો અધ્યાય કર્મયોગ. બરાબર, બહુ બધી ચર્ચાઓ થઈ ગઈ, કારણ કે ઓરિજિનલ એડ્રેસ તો જાણવું પડે ને, એમાં થોડોક સમય લાગે તો વાંધો નથી. કારણ કે મૂળ પ્રોબ્લેમ એ છે કે આપણને બધાને આપણું ઓરિજિનલ એડ્રેસ ખબર નથી. એટલે ઓરિજિનલ એડ્રેસ ખબર નથી ને એટલે આપણે ત્યાં જવાનું કોઈ દી વિચારતા નથી. પ્રોબ્લેમ ત્યાં છે. શાસ્ત્રમાં બધે છે. 15મો અધ્યાય ભગવદ ગીતાનો આવશે, ભગવાન ભરી ભરીને લખે છે. 8મા અધ્યાયમાં ભગવાન કહે છે, બરાબર, બ્રહ્માજી બ્રહ્મ સંહિતામાં ભરી ભરીને લખે છે ગોલોકધામ વિશે. પણ આપણે શાસ્ત્ર વાંચતા નથી, તો આપણે ત્યાં જવાની કોઈ દી ઈચ્છા કરતા નથી. તો 5મો અધ્યાયની ઝાંખી 4 અલગ અલગ વિભાગોમાં વહેંચે છે. હવે અર્જુનજીની ફરીથી મૂંઝવણ ચાલુ થાય છે. પહેલા અધ્યાયમાં અર્જુનજી 5 પ્રશ્ન પૂછે છે. પહેલા અધ્યાયના 4, બીજા અધ્યાયનો 6થો શ્લોક મળીને 5 પ્રશ્ન. અને બીજા અધ્યાયમાં ભગવાન જ્ઞાન આપે છે, પણ બધું મિક્સ આપી દે છે. અર્જુનજી પાછા કન્ફ્યુઝ થાય. ત્રીજા અધ્યાયમાં પૂછે છે કે ભગવાન મને કન્ફર્મ એક કયો કે ભાઈ હું જ્ઞાનમાં આગળ વધું કે ત્યાગમાં. તો ભગવાન ત્રીજો અધ્યાય આપે કર્મયોગ, ચોથો અધ્યાય આપે દિવ્ય જ્ઞાન. અર્જુનજી પાછા કન્ફ્યુઝ. ત્રીજા અધ્યાયમાં તમે એમ કહો છો કર્મ કરવાનું, ચોથા અધ્યાયમાં તમે જ્ઞાન યોગ વિશે સમજાવો છો. ફરીથી કન્ફ્યુઝ. હવે તમે મને ફરીથી કહો કે હું જ્ઞાન યોગમાં આગળ વધું કે મારે ત્યાગ કરવાનો છે. તમે મને કહી દો કે મારે યુદ્ધ કરવાનું છે કે પછી હું ભગવદ ગીતા લઈને હિમાલયમાં જતો રહું, ત્યાં બેઠો બેઠો વાંચું શાંતિથી. તમને કન્ફર્મ એક વસ્તુ કહો. ફરીથી અર્જુનજી મૂંઝાય અને આ 5મા અધ્યાયની શરૂઆત થાય છે. અહીંયા અર્જુનજીની મૂંઝવણ. પહેલો શ્લોક શું પૂછે છે? હે કૃષ્ણ, આપે પહેલા મને કર્મનો ત્યાગ કરવા કહ્યું, બરાબર, તમે મને સમજાવ્યું. પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો. પહેલા તમે મને ત્યાગનું કીધું, હવે તમે મને એમ કહો છો ભક્તિપૂર્વક કર્મ કર. આપ કૃપા કરીને નિશ્ચિત રૂપે મને કહેશો કે આ બંનેમાંથી વધારે કલ્યાણકારી કયું છે? યત શ્રેય. આની પહેલા શ્રેય વાળો શ્લોક કયો છે? બોલો. ક્યાં એ શ્રેય વિશે અર્જુનજી કહે છે કે ભાઈ શ્રેય હોય મને કયો? કયા શ્લોકમાં? કાર્પણ્ય દોષો. કાર્પણ્ય દોષો. બોલી જાવ આખો શ્લોક. ચલો. બીજાનો 7મો. અન્ય દોષો પહત સ્વભાવ પૃચ્છામિ ત્યાંતરુ સર્વ સમૂઢ ચેતા યશ્રેયસ્યા નિશ્ચિતં બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં સાધિમામ ત્વાન પ્રપન્નમ. અર્જુનજી એમ કે છે કે હું તમારો શિષ્ય બનું છું, તમે મારા ગુરુ આજથી. હું તમારી ઓફિશિયલી દીક્ષા લઉં છું, બરાબર, અને તમે મને મારું શ્રેય કયો. અહીંયા પણ અર્જુનજી જ્યારે આખી ભગવદ ગીતામાં અર્જુનજી કંઈક માગે છે ને, કૃષ્ણને કંઈક પૂછે છે ને, તો એ કહે છે કે ભગવાન શ્રેય હોય ને મને કહેજો. પ્રેય તો મને મારું સામે દેખાય છે, મારો ભાઈ સમ્રાટ બનવાનો છે અને હું પણ સમ્રાટની કક્ષાની મને પોઝિશન મળવાની છે, બરાબર, ચક્રવર્તી સમ્રાટ, આખા પૃથ્વીનું સામ્રાજ્ય મને મળવાનું છે. મને મારું પ્રેય ખબર છે. ટૂંકા ગાળાનો ફાયદો તો સામે દેખાય છે, પણ મને ટૂંકા ગાળાનો નહીં, લાંબા ગાળાનો ફાયદો જણાવો. એટલે કહે છે કે મને શ્રેય આપો, બરાબર. તો જયારે માળા કરીએ ને ત્યારે વિચાર આવે આપણને. માળા કરતા કરતા આપણને એમ થાય કે આ કરી લઉં, તે કરી લઉં. 7 મિનિટની માળામાં આપણને 70 કામ યાદ આવે. આખો દિવસ યાદ નહીં આવે. 7 મિનિટની માળા કરવાનું કહેશો એટલે જેવી માળા હાથમાં આવી એટલે યાદ આવશે કે ઓલું કામ બાકી છે, ઓલું કામ બાકી છે, હજી આ બાકી છે, તે બાકી છે, બરાબર. જેવી માળા પૂરી ને એટલે બધા કામ ભૂલાઈ જશે. ફરીથી મોબાઈલ, ટીવી, બરાબર, બધી પંચાયતો કરવાની, બધી ચાલુ. પણ 7 મિનિટની માળા તો કે ત્યારે ઢગલો કામ યાદ આવે. તો ક્યારે અર્જુનજીને યાદ કરવાના કે મારું શ્રેય શેમાં છે? મારું શ્રેય માળા કરવા ટાઈમે કૃષ્ણમાં મન લગાડવામાં છે કે બાકીના બધા કામમાં છે? લાંબા ગાળાનો ફાયદો શેમાં છે? ઓરિજિનલ એડ્રેસ આજે મેં જાણ્યું, કઈ રીતના હું ત્યાં પહોંચી શકું? બીજાની પંચાયત કરવાથી, ટીવી જોવાથી, મોબાઈલ જોવાથી, કે ભગવાનનું નામ લેવાય? યુગ ધર્મ છે, કળિયુગનો યુગ ધર્મ છે હરિનું નામ, ભગવાનનું નામ. આના સિવાય કોઈ બીજું તારી શકે નહીં. કળિયુગમાં બીજું કઈ શક્ય નથી. યજ્ઞ પણ નહીં, દાન પણ નહીં, ને તપ પણ નહીં. તો છોડી દેવાના યજ્ઞ, દાન અને તપ નહીં કરવાના. એ પણ આપણે આગળ સમજીશું કે બધું કરવાનું, પણ કઈ રીતના કરવાનું, બરાબર.
પણ નામ વગર બધું અધૂરું છે. બરાબર? તો આગળ શું કામ અર્જુનજી મૂંઝાય છે? તો કે ભાઈ બીજા અધ્યાયમાં 11 થી 30 શ્લોક આપણે લીધા, તો એમાં ભગવાન એમ કીધું કે અર્જુન આપણે શરીર નથી, આત્મા છીએ. અર્જુન એમ થયું ભાઈ આત્મા છીએ તો યુદ્ધ કરવાની શું જરૂર છે? જોતું તે મળી ગયું ભાઈ આપણે યુદ્ધ કરવું નથી. પછી આગળ 31 થી લઈને 37 શ્લોકમાં ભગવાન એને નિયત ફરજ સમજાવે છે. નહીં, અને અર્જુન તું ક્ષત્રિય છો ને, તારે તારો ધર્મ નિભાવવો જોઈએ. પછી 42 થી લઈને 45મો શ્લોક છે ને, એમાં ભગવાન એમ કે છે કે ભાઈ ફળદાયી પ્રવૃત્તિ હોય, સકામ કર્મો હોય, સ્વાર્થ દ્વારા કરવામાં આવેલા કર્મો હોય ને એમાં આત્મા ફસાઈ જાય છે 84 લાખ યોનિઓમાં. તો કે ભાઈ તો આપણે યુદ્ધ કરવું નથી, ફસાઈ જઈશું. 46 થી લઈને 53 શ્લોકમાં ભગવાન ભક્તિમય સેવા દ્વારા જો કર્મ કરીશું તો છૂટી શકાય છે. તો કે ભાઈ તો યુદ્ધ કરીશું. પછી જયારે ત્રીજો અધ્યાય શરૂઆત થાય, 17 ને 18મો શ્લોક છે, એમાં ભગવાન એમ કે છે કે જ્ઞાનમાં વ્યક્તિ માટે કોઈ ફરજ નથી, એમ સમજાયું છે. બરાબર? 33માં ભગવાન એમ કીધું કે ત્યાગ કાર્ય જ્ઞાનમાં પરિણમે છે, સમજાયું છે. અર્જુનજી વારંવાર કન્ફ્યુઝ, ઘડીક એને એમ થાય કે યુદ્ધ કરવાનું છે, ઘડીક એમ થાય કે ભાઈ યુદ્ધ કરવાનું નથી. પણ છેલ્લે જયારે ગઈકાલે ચોથા અધ્યાય પૂર્ણ થાય ત્યારે ભગવાને કીધું કે અર્જુન ઉભો થા અને તું લડ. બરાબર? તો હવે અર્જુનજીને એમ થાય છે કે ભાઈ આમાં ખરેખર મારે કરવાનું શું છે? અત્યાર સુધી હું કન્ફ્યુઝ છું. તમને બધાને શું લાગે છે કે બધું છોડી ઘર સંસાર, બધી જવાબદારીઓ અને ગુણ કર્મ પ્રમાણેનું જે નિયત કર્મ છે, બરાબર, બધું છોડી અને ભાગી જવું એ સારું છે કે પછી સંસારમાં રહીને કૃષ્ણ પ્રત્યાર્થે કામ કરવું વધારે યોગ્ય છે? બોલો, શું સારું લાગે છે? અનમ્યુટ કરીને બોલી જાઓ. સંસારમાં રહીને સંસારમાં કૃષ્ણ ભાવનામૃત કર્મ કરવા સારા છે. ઓકે, તો સંન્યાસ નહીં લેવાનો? પ્રભુજી એક હા. એક શ્લોક છે. બોલો મધુસૂદન પ્રભુજી. આ રાજેશ્વરી માતાજી બોલો. હા, સંસાર સુસરસો રહે ને મન મોરી પાસ. પછી બીજી લીટી મને આ યાદ નથી આવતી હમણાં. હમ. એટલે સંસારમાં તો રહેવાનું છે પણ ભગવાનને આપણું મન અર્પણ કરી રાખવાનું છે, મન ભગવાનમાં રાખવાનું છે. હા, પ્રોબ્લેમ ન્યા છે. જે મૂળ મુદ્દો છે ને ભાઈ, એ મનનો છે. તેનો મૂળ મુદ્દો છે મનનો છે. આપણે મિથ્યાચારી વિશે ગઈકાલે ભણી ગયા કે નહીં? મિથ્યાચારી ઢોંગી વિશે. ઓલા બાપા છે, એ સિગરેટ પીતા હતા, ચલમ પીતા હતા, આપણે ચર્ચા કરતા હતા. તો સંન્યાસ લઈ અને બધું છોડી દીધું, ભાઈ છોડો ઘરબાર, ચલો હરિદ્વાર. હરિદ્વાર તો આવી ગયા, થોડાક દી તપ ને બધું કર્યું તો ખરી, પણ પછી યાદ આવે છે કે આના કરતા ઘરે હતા તો સારું હતું. 2 ટાઈમનું ગરમ ગરમ જમવાનું મળતું હતું. ઘરવાળી ભલે માથા ભારે હતી, થોડીક માથાકૂટ રોજ થતી હતી, પણ 2 ટાઈમનું જમવાનું મળી રહેતું હતું. આવું યાદ આવે ને, એ તો સંન્યાસ નહીં લેવાનો. બરાબર? એટલે ભગવાન સમજાવે. આગળ ભગવાન એ પણ કહે છે કે સંન્યાસ ક્યારે લેવાનો. આપણા બધા માટે બહુ એ શક્ય નથી, પણ અભયમ નામનો ગુણ જયારે ડેવલપ થાય ને ત્યારે સંન્યાસ લેવાનો, ત્યારે જરૂરી પણ છે. પણ અભયમ નામનો ગુણ ન હોય ને સંન્યાસ લઈ લીધો હોય ને, એને મિથ્યાચારી કહેવાય. એટલે ભગવાન અહીંયા અર્જુનને સમજાવે છે કે અર્જુન તું ક્ષત્રિય છો, તારા માટે સંન્યાસ લેવો એ વેદશાસ્ત્રના નિયમની વિરુદ્ધ છે. ભગવાન એને સમજાવશે. હવે અહીં કહે છે કે પુરુષોત્તમ પરમેશ્વર જવાબ આપે છે અર્જુનને. શું? શંકા એની દૂર કરે છે કે ભાઈ મુક્તિ માટે કર્મનો ત્યાગ કરી દઈએ, બધું છોડીને જતા રહીએ અને ભક્તિયુક્ત કર્મ કરીએ, સંસારમાં રહીને કૃષ્ણ પ્રસન્નતા માટે કરીએ, બે ઉત્તમ છે. પણ બંને પૈકી કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ છે ને એ વધારે શ્રેષ્ઠ છે. અને ભગવાન 6થા અધ્યાયના અંતે ભગવાન કહે છે કે યોગીનામ અપી સર્વેષામ મદ્ગતિરંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમયયુક્તતમ મત. કે અષ્ટાંગ યોગી એટલે કે ધ્યાનમાં બેસી જાય, ઓમ હિમાલયની ગુફામાં જાય, એના કરતા પછી સકામ કર્મયોગી, નિષ્કામ કર્મયોગી, હઠ યોગી, જ્ઞાન યોગી, મોટા મોટા વેદાંતિઓ, એ બધાય કરતા કોણ શ્રેષ્ઠ છે? તો ભગવાન કે શ્રદ્ધાવાન ભજતે યો મામ. ભજતે એટલે ભગવાનની ભક્તિ કરવી, શ્રદ્ધાપૂર્વક પ્રેમપૂર્વક ભગવાનની ભક્તિ કરવી. બરાબર? ભગવાન કે ઉત્તમ છે. બરાબર? એટલે ભગવાન પોતે જવાબ આપે છે કે ભાઈ મિથ્યાચારી બનવું નહીં. આપણે જાણી લેવાનું કે વિધર્મ
અધર્મ છે, પરાધર્મ, ધાર્મિક સિદ્ધાંતો જેના માટે અયોગ્ય છે. આવા 6 પ્રકારના ધર્મની વાત થાય છે. ઉપધર્મ એટલે કે ભાઈ બીજાને ભૌતિક રીતે મદદ કરવી. આ ઘણા આને ધર્મ માની લે કે ભાઈ બીજાને આપણે મદદ કરી લઈને ધર્મ છે. ઘણા બધા છેતરપિંડી કરે, એવું માને કે નહીં મારું બીજાને છેતરવું એ તો ભાઈ બરાબર છે, છેતરી શકાય. અને શાસ્ત્રને એવા રેફરન્સ કાઢીને આવે, બરાબર, શકુની, બરાબર. પછી ધર્મ આભાસ, બહારથી એવું લાગે કે બહુ ધાર્મિક છે પણ હોતો નથી, ધર્મ આભાસ. અને પરોધર્મ, તો બધા ધર્મમાં સૌથી શ્રેષ્ઠ ધર્મ છે પરોધર્મ છે, જે આત્માનો શાશ્વત ધર્મ છે. તો આત્માનો શાશ્વત ધર્મ શું છે? કૃષ્ણની સેવા કરવી. હવે તમને બધાને એક મારો મહત્વનો પ્રશ્ન છે કે માનવ સેવા એ માધવ સેવા છે? માનવ સેવા એ જ પ્રભુ સેવા છે કે પછી શું છે? તમે જોયું હશે કોરોનામાં બધા ગરીબોને ફૂડ પહોંચાડવા જાય, બરાબર છે. અત્યારે શિયાળો છે તો ધાબળા ઓઢાડવા જાય છે. ઘણા બધા એનજીઓ ચાલે છે જેમાં મોટું સ્લોગન લખેલું હોય છે કે માનવ સેવા એ જ પ્રભુ સેવા છે. પછી દરિદ્ર નારાયણ, ગરીબ નારાયણ, દર્દી નારાયણ, આવા નામ આપે કે ભાઈ દરિદ્ર નારાયણની સેવા કરવી એ જ ભગવાનની સેવા છે, દર્દી નારાયણની સેવા કરવી એ જ ભગવાનની સેવા છે. નામ એવા આપી દે. બોલો, દરિદ્ર નારાયણ. નારાયણ જે નારાયણ છે, જે લક્ષ્મીના પતિ છે, એ દરિદ્ર કઈ રીતના હોઈ શકે ભાઈ? બરાબર. તો શું કહેવાનું થાય છે હર્ષા માતાજી? બોલો, માનવ સેવા એ માધવ સેવા છે કે નથી? ના પ્રભુજી, માનવ સેવા એ આપણે પોતાના નામ માટે અથવા તો પોતાના ફેમ માટે કદાચ કરતા હોઈએ, નિસ્વાર્થ ભાવે નથી થતી. જ્યારે માધવ સેવા એ છે કે જે નિસ્વાર્થ ભાવે અને બસ એમના પ્રભુ ભક્તિ, ઓનલી ભક્તિ માટે જે કરતા હોય, કોઈ પણ જાતના સ્વાર્થ વગર, એ માધવ સેવા છે મારા મતેથી પ્રભુજી. ઓકે, બોલો બીજા કોઈને શું કેવું છે? પ્રભુ સેવા, માનવ સેવા એ જ પ્રભુ સેવા. આ તો બહુ મહત્વનો અત્યારનો ટોપિક હોય છે. બહુ બધા એનજીઓ ને બહુ મોટા બધા દાનવીર કર્ણ અત્યારે સમાજમાં જોવા મળતા હોય છે, જે ભગવાનને નકારી દે છે અને પોતે જ પોતાની જાતને ભગવાન કહેવાય કે બનવાની કોશિશ કરતા હોય છે. શું કહેવાનું થાય છે તમારું? બોલો. બોલો મધુસૂદનજી, તમારે કેવું છે? જી પ્રભુજી, બોલો. આપણા બધામાં ભગવાન શ્રી કૃષ્ણનો અંશ છે. ઓકે, એવું ભગવદ ગીતામાં ને બધે, અને સાચું જ છે. ઓકે, પછી આપણે બીજાની સેવા કરીએ તો કૃષ્ણ ભગવાનની સેવા જ થઈ ને. હા, તો પછી મંદિરમાં સેવા કરવાની શું જરૂર છે? ના, એ જ કહું છું કે આજે તમે વિચાર કરો કે આપણે સરહદ ઉપર લડતા જવાનો શહીદ થાય છે, આપણે એમના ફેમિલીને મદદ કરીએ તો ભગવાનને મદદ કરીએ બરાબર જ થઈ કે નહીં? તો મંદિરમાં જવાની શી જરૂર છે? વિચારો. આપણે સેશનના અંતે આ ટોપિક ઉપર ફરીથી ચર્ચા કરીશું, કારણ કે આ ટોપિક બહુ લાંબુ છે. માનવ સેવા એ પ્રભુ સેવા છે? નથી. શાસ્ત્રો મુજબ નથી. શું કામ નથી? તમે કીધું કે ભગવાન બધાના હૃદયમાં બિરાજે છે, પણ કયા સ્વરૂપે? શિરોદક્ષાએ વિષ્ણુ. હમણાં મેં તમને કીધું ભગવાનના કેટલા પુરુષ અવતાર? 3 પુરુષ અવતાર. પેલો કારણોદક્ષાએ વિષ્ણુ, બીજો ગર્ભોદક્ષાએ વિષ્ણુ, ત્રીજો શિરોદક્ષાએ વિષ્ણુ. એમાં જે શિરોદક્ષાએ વિષ્ણુ છે ને, એ ભગવાનનું લોકેલાઇઝ સ્વરૂપ છે કે જે બધાના હૃદયમાં છે. ઓરિજિનલ સ્વરૂપ ક્યાં છે? ઓરિજિનલ એ તો ગોલોક ધામમાં છે, કૃષ્ણ સ્વરૂપે, જે અવતાર પણ છે અને જે અવતારી છે એ. હવે એક સરસ મજાની શ્રીમદ ભાગવતમની ઘટના છે, બરાબર. નૃગ રાજાની ઘટના છે. રાજા નૃગ છે એ ખૂબ જ મોટા દાનવીર. કોઈને આવડે છે આ ઘટનાનું વર્ણન કરતા? જૂના પાર્ટિસિપન્ટ હેન્ડ રેસ કરો. શોર્ટમાં કહેવાનું છે. કોણ કહેશે? બોલો. અહીં તો આ ઘરના ભુવા ને ઘરના દાખલા છે અમારે. મારા મેડમે હાથ ઊંચો કર્યો છે. આ ડોક્ટર દીપ્તિ પંડ્યા છે, મારા પત્ની છે, મારા વાઇફ છે, એટલે હું કઉ છું. એના સિવાય કોઈ હોય તો બોલો. ચલો, તો હવે હું જ કહી દઉં છું કે ભાઈ આ રાજા નૃગ રાજા કેવા દાનવીર હતા? તમે વિચાર કરો. પ્રભુજી, તમારા મોઢેથી સાંભળવાની બહુ સારું લાગે છે એટલે. અચ્છા, કાઈ હું બી એ જ કહેવાની હતી. ચલો, હું જ બોલી જાઉં છું.
મોટા દાનવીર હતા. કેવો દાન કરે હે, કે વિચાર કરો કે બ્રાહ્મણોને દાન કરવાનું, એક બ્રાહ્મણોને 1 લાખ ગાયો દાનમાં આપવાની રોજ સવારે ઉઠીને, અને કેવું તો કે સોનાના શિંગડે મઢેલી, એની જે પગની ખરીઓ છે ચાંદીથી મઢેલી, અને બધી જ ગાયોને રેશમી વસ્ત્રોથી સરસ મજાને શણગારેલી, શૃંગાર કરેલી, આવી બધી ગાયો રોજ સવારે ઉઠીને દાન કરવાનું. તો બરાબર, રોજ આ દાન કરવાનું. હવે એક દિવસ થાય છે એવું, દાન કરવા પાછળનો આશય શું હતો? તો કે ભાઈ આ જન્મમાં તો હું રાજા છું, પણ નેક્સ્ટ જન્મમાં મારું આ જે સત્તા છે ને મને મળે, ધન સંપત્તિ મને મળે. અત્યારે મોટા ભાગના દાન થાય છે ને એની પાછળ 2 કારણ છે. એક તો એવું વિચાર છે કે આગળનો જન્મ મારો સુધરી જાય, અને બીજું તો કે આ જન્મમાં મને ખ્યાતિ મળી જાય, હું બહુ ફેમસ થઈ જાઉં, હું મોટો દાનવીર છું. બરાબર, બહુ બધી યુટ્યુબ પોસ્ટો મૂકે, ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ મૂકે. અરે દાન કરીએ ને તો જમણા હાથે થયેલું દાન ડાબા હાથને ખબર ના પડે, એને કહેવાય દાન. બરાબર, આપણે તો 25 પૈસાનું દાન કરીએ, 1 લાખ રૂપિયાની પબ્લિસિટી કરી. કોરોનામાં જોયું કે નહીં, 1.5 રૂપિયાનું માસ્ક પહેરાવે, બરાબર, આખું ફેમિલીને ઊભું રાખે, પછી ફોટો પાડે, પછી સેલ્ફી લે પોતાનો કે આ 1.5 રૂપિયાનું માસ્ક મેં પહેરાવ્યું છે, પછી તો કે સ્ટેટસમાં ઇન્સ્ટાગ્રામમાં બધે રાખે. આને દાન ના કહેવાય. આપણે 17મા અધ્યાયમાં ભણીશું દાન કેમ કરવું જોઈએ. ભગવાન પોતે સમજાવે છે. મૃગરાજા દાન કરે છે, બરાબર. હવે એમાં થાય છે એવું કે એ બ્રાહ્મણ ગાયો લઈને જતા રહે છે. રાત્રે એક ગાય છે ને બ્રાહ્મણની પાછી આવી જાય છે. ક્યાં? ઓલા રાજાની ગૌશાળામાં. હવે ત્યારે ઓલા સીસીટીવી કેમેરા તો હતા નહીં, પણ ઓલો બ્રાહ્મણ છે પૂછતા પૂછે છે કે ભાઈ ગાય મારી જોઈ છે? તો કે હા, આ સાઈડ ગઈ છે. અને જાય છે, સવાર પડી જાય છે, અને બીજા દિવસનો નિત્યક્રમ મુજબ રાજાને ફરીથી દાન કરવાનો સમય થઈ ગયો. રાજાએ એ જ બ્રાહ્મણની ગાય છે બીજા બ્રાહ્મણને દાન આપી દીધી. હવે પ્રોબ્લેમ થઈ ગયો, બરાબર છે, કે બ્રાહ્મણને આપેલું દાન પાછું લેવાઈ ગયું, અને એ દાન બીજા બ્રાહ્મણને અપાઈ ગયું. શાસ્ત્ર મુજબ છે ઘોર પાપ છે, બરાબર. હવે મૃગ રાજાને ખબર પડે છે. ઘણી જગ્યાએ એવો રેફરન્સ છે કે 2 બ્રાહ્મણો વચ્ચે ઝઘડો થાય છે, 2 બ્રાહ્મણો છે ખૂબ લડે છે, બરાબર, અને રાજાને શ્રાપ આપી દે છે. ઘણી જગ્યા આવું છે. ઘણી જગ્યા એવું છે કે ભાઈ મૃગ રાજા છે, બરાબર, શાસ્ત્રમાં ક્લિયરલી એવું છે કે મૃગ રાજાને પોતાને દુઃખ થાય છે કે ભાઈ આ મારાથી ખોટું થઈ ગયું, અને એનું થોડાક દિવસમાં મૃત્યુ થઈ જાય છે. મૃત્યુ થાય ને યમરાજ આગળ જાય, અને એ યમરાજ એને પૂછે છે કે તમે બહુ સારા કામ કર્યા છે, એટલે એ બદલ તમને સ્વર્ગનું સુખ ભોગવવા મળે છે, બરાબર, પણ એક ભૂલ થઈ ગઈ છે. આ એક ભૂલ કે છે ને તેને ખબર પડી જાય કે ભૂલ ઓલી, તો કે એનું ફળ પેલા ભોગવવું છે કે ઓલું? તો કે ભાઈ ભૂલ વાળું ફળનું આપણે પેલા ભોગવી લઈએ. તો કે તમારે ગરોળી બનવાનું છે, મોટી ગરોળી બનવાનું છે. તમારી સામે જે ફોટો છે ને એ કે એવી ગરોળી બનવાનું છે. રાજા કે કઈ વાંધો નહીં. જો દાન કરીને આ હાલત થઈ, ગરોળી બન્યા કુવામાં. હવે ફાયદો એ થઈ ગયો કે એ સમયે જ્યારે એ રાજા હતા ને ત્યારે એની પાસે સંન્યાસીઓ આવ્યા હતા, વૈષ્ણવ આવ્યા હતા, ભગવાનના ભક્તો આવ્યા હતા. શેના માટે? તો કે રાધા કૃષ્ણનું મંદિર બને છે ને, અમારે થોડુંક દાનની જરૂર છે. તો એ દાન આપે છે. અને શાસ્ત્રમાં સ્કંદ પુરાણમાં, વરાહ પુરાણમાં ખૂબ જ સરસ રેફરન્સ છે કે રાધા કૃષ્ણના મંદિર માટે તમે દાન કરો ને, તમારી આગળની 7 પેઢીની અધોગતિ હોય ને એની સુગતિ થઈ જાય, બરાબર છે, એને શાંતિ મળી જાય. તો દાન આપે છે. અને બીજું એ કે છે કે ભાઈ ભાગવતમની પ્રતો તમે છપાવી દો ને, બરાબર. તો રાજા છે એના મંત્રીઓને કહીને ભાગવતમની પ્રતો છપાવી દે. એ સમય ઓલા પ્રિન્ટિંગ પ્રેસ તો નહોતા, એટલે લખીને બનાવવાની હતી. કેટલી બધી બુકો લખીને એને આપે છે પ્રચાર કરવા માટે. અને બ્રાહ્મણ એને આશીર્વાદ આપે છે. શું કે છે કે એક સમયે કૃષ્ણનો ભગવાન સાક્ષાત તમને સાક્ષાત દર્શન કરવા, બરાબર, તમને દર્શન થશે. હવે ગરોળી બની જાય છે. ક્યાં? તો કે દ્વારકાની આજુબાજુમાં. જે કળિયુગ આવી ગયો છે, અને આ ઘટના સતયુગ પહેલાની છે. સતયુગ પહેલાની. પ્રભુ શ્રીરામ છે, રામાયણ તમે વાંચો તો રામાયણના ઉત્તરખંડની અંદર પણ આ ઘટનાનું વર્ણન છે. ત્યારે રામ એમ કે છે, કોઈક ઋષિ સાથે વાત કરે છે કે ભાઈ મારે મૃગ રાજાનો ઉદ્ધાર કરવાનો છે, પણ હું કૃષ્ણ બનીશ ને ત્યારે. તો કેટલા વર્ષો સુધી એને આ ગરોળી બનીને ત્યાં રહેવું પડ્યું હશે કુવામાં, તમે વિચાર કરો. પછી જયારે કૃષ્ણજી દ્વાપર યુગમાં આવે છે, બરાબર, ત્યારે એમના બાળકો સાથે પિકનિકમાં જાય છે, બધા રમવા જાય છે ભગવાન દ્વારકાની આજુબાજુમાં. રમતા રમતા બધા બાળકો છે ખૂબ તરસ્યા થાય છે, પાણીની તરસ લાગે. ત્યારે ઓલી વોટર બોટલનું સિસ્ટમ નહોતી, પ્લાસ્ટિકની બધી બોટલો લઈ જવાનું, બરાબર.
તો આજુબાજુમાં પાણીનો કૂવો કે સરોવર ગોતવાનું, ત્યાં પી લેવાનું પાણી. બાળકો જાય છે, કૂવો મળી જાય છે, અને જેવો જોવે છે ત્યાં તો મોટી બધી ગરોળી. હવે આ તો ભગવાનના બાળકો છે, દેવોના જ અંશો હતા. ભગવાન સાથે જે કઈ યાદવો આવ્યા, ભગવાનના જે કઈ બાળકો છે, એ બધા દેવી દેવતાઓ છે, જે કૃષ્ણની સેવા માટે, એની યોજના માટે આવેલા. બરાબર. હવે ટ્રાય કરે છે, એ ગરોળીને બહાર કાઢવાનું ટ્રાય કરે છે, પણ ગરોળી બહાર કાઢી શકતા નથી. પછી ક્યાં જાય છે? તો કે પપ્પા આગળ. પપ્પા કોણ? તો કે કૃષ્ણ. કૃષ્ણ આગળ જાય છે કે ભાઈ આવો ને, આવી રીતના ગરોળી છે. ભગવાન આવે છે. ભગવાનને તો બધી ખબર છે, તો અંતર્યામી છે. રામ તરીકે હતા ત્યારે ખબર હતી, તો કૃષ્ણ તરીકે તો ખબર જ હોય. તો હાથ મૂકે છે ગરોળી ઉપર. જેવો ગરોળી ઉપર હાથ મૂકે ને, મૃગ રાજા એમાંથી આવે. બરાબર. તરત એનું પાછું શરીર પ્રાપ્ત થઈ જાય છે. ઓલા સંતોના આશીર્વાદ પડી જાય છે. ભગવાનના દર્શન પણ થાય ને શ્રાપમાંથી મુક્તિ થાય. ભગવાન પૂછે છે કે ભાઈ શું ઘટના હતી? તો મૃગ રાજા કહે છે કે ભાઈ મને ખબર છે, તમને બધી ખબર છે, આમ તો તમે બધું જાણો છો, છતાં તમે મારા મોઢે બોલાવવા માંગો છો, મારા મોઢે તમારે સાંભળવું છે, તો હું તમને કહું છું. આખી ઘટના સમજાવે છે. બરાબર. અને ભગવાન છે એનો ઉદ્ધાર કરે છે. તો ભાઈ આવું દાન કરવાથી પણ અધોગતિ થઈ શકે છે. બરાબર ને? ઘણી વખત મોટા મોટા અરબપતિઓ, ઉદ્યોગપતિઓ હોય ને, એને ખબર પડે ને કે હવે બહુ બધું થઈ ગયું. બરાબર. એટલે શું કરે? ડોનેશન કરવાનું ચાલુ કરે. બરાબર. તો દાન કરવાનું. તો શ્રીલ રૂપ ગોસ્વામીજી એ લખે છે કે ભાઈ ખરેખર સાચો ત્યાગ કોને કહેવાય? સાચું દાન ખરેખર કોને કહેવાય? સાચો ત્યાગ કોને કહેવાય? તો કે ભાઈ કૃષ્ણ માટે જે કઈ કરીએ ને, બરાબર, એ સાચો ત્યાગ છે. ભગવાનને લગતી વસ્તુઓનો ત્યાગ કરી દઈએ ને, એ ત્યાગ છે, તો ભૌતિક છે. બરાબર. અને એ ત્યાગ કેવો છે? ફલગુ વૈરાગ્ય કહેવાય. પણ તમારી પાસે જે કઈ છે એ બધું કૃષ્ણનું છે. તમારી પાસે જે કઈ છે એના સંપત્તિના માલિક કૃષ્ણ છે. તો ઓરિજિનલ માલિકને આપણે આપવું જોઈએ કે નહીં? બરાબર. તમે ભારત દેશમાં રહ્યો છો, તમને એમ થાય કે હું તો મારી મહેનતથી પૈસા કમાઉં છું, ઘનઘોર બહુ મહેનત કરું છું, મને પૈસા મળે છે, તોય તમે ટેક્સ ચૂકવો છો કે નહીં ભારત સરકારને? બરાબર. શું કામ ચૂકવો છો? બરાબર. કારણ કે બધી વ્યવસ્થા કરેલી છે. તો તમે ક્યારેય ભગવાનને ટેક્સ ભર્યો છે ભાઈ? જેને આ સૂર્યપ્રકાશ આપે છે, જે આપણને સૂર્યપ્રકાશ આપે, જે આપણને પાણી આપે, જેને આપણને આ શરીર આપ્યું છે, જે આપણને અવિરતપણે ઓક્સિજન સપ્લાય આપે છે, જે આપણે ફળફળાદી, વેજીટેબલ્સ બધું જ આપે છે, ક્યારે વિચાર્યું કે એને ટેક્સ આપવો જોઈએ આપણે? બરાબર. તો જેનું છે એને અર્પણ કરીએ, એ સાચો ત્યાગ છે. બરાબર. તો ભગવાન સમજાવે છે જે મનુષ્ય ન તો કર્મ ફળનો તિરસ્કાર કરે. જો આ કર્મ ફળના તિરસ્કારની વાત છે, કર્મના તિરસ્કારની વાત નથી. ધ્યાનથી વાંચજો કે કર્મ ફળનો તિરસ્કાર, કર્મ કરવાનું છે, ન તો કર્મ ફળની ઈચ્છા રાખે છે, એને નિત્ય સંન્યાસી કહેવાય. હવે ભગવાન એ સંન્યાસીની વ્યાખ્યા આપે છે કે ભાઈ નિત્ય સંન્યાસી કોણ? કર્મ ફળ પ્રત્યે એને કઈ લેવા દેવા નથી. હા, કર્મ કરે છે, કૃષ્ણની પ્રસન્નતા માટે બધા જ કર્મો કરે છે, ભગવાનની પ્રસન્નતા માટે બધા જ કર્મો કરે છે. બરાબર. એ મહાબાહુ અર્જુન, આવો મનુષ્ય સર્વ દ્વંદ્વોથી રહિત થઈને ભૌતિક બંધનને સહજમાં પાર કરીને સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. કર્મ ફળ પ્રત્યે જે એટ્રેક્ટ નથી. બરાબર. એ શ્રીલ પ્રભુપાદજી છે, અમેરિકા જાય છે, એમના ગુરુ મહારાજના આદેશ પ્રમાણે ત્યાં બધા હિપીઝ હતા શરૂઆતમાં, તો બધા માટે જમવાનું બનાવે, અલગ અલગ મેનુ. બરાબર. રસગુલ્લા બનાવે, પૂરી બનાવે, બધા માટે ભાજી, બધું બધું ખવડાવે. શું કામ? કારણ કે ભગવાનનો પ્રસાદ છે. ને પ્રસાદ એટલે શું? પ્રભુના સાક્ષાત દર્શન. ખબર છે કે આ પ્રસાદ છે ને એના પેટમાં જશે ને, એમાં બે વસ્તુ એને પ્રાપ્ત થાય. એક તો ભગવાનની કૃપા અને ભક્તના આશીર્વાદ. બે વસ્તુ પ્રાપ્ત થવાથી, બરાબર, એ ધીમે ધીમે એનામાં શુદ્ધતા આવશે. તો કરે છે ને, કર્મનો ત્યાગ નથી કરતા, ફળનો તિરસ્કાર કરી દે છે. કર્મ ફળનો તિરસ્કાર કરે, કર્મ કરે છે. એટલે બધાએ કર્મ કરવો જોઈએ. બરાબર. ભગવાન એ સમજાવે છે. ભગવત ભક્તિમાં જોડાયા વગર, હવે ધારો કે કોઈ સંન્યાસ લઈ લે છે, સંન્યાસ અસ્તુ મહાબાહો દુઃખમ આપતું અયોગત. અહીંયા અયોગત એટલે ભગવત ભક્તિમાં જોડાયા વગર. તમને એમ થાય કે ભાઈ આ અયોગતનો અર્થ આવી રીતના કેવો થાય છે ભાઈ? આવું અર્થ કેવો થાય? તો આગળના શ્લોકને કનેક્ટ કરશો ત્યારે ખબર પડશે કે ખરેખર યોગ એટલે ભક્તિ જ છે.
યોગનો અર્થ જ ભક્તિ થાય છે. યોગનો અર્થ કૃષ્ણના ચરણોની સેવા કરવી, એ જ સાચો અર્થ છે યોગનો. બરાબર. તો ભગવત ભક્તિમાં જોડાયા વગર હે મહાબાહો અર્જુન કોઈ સંન્યાસ લઈ લે છે તો કે દુઃખમ આપતું, એને ખાલી દુઃખ આપશે, બીજું શું આપશે તો કે કઈ નહીં. કેવળ સમગ્ર કર્મનો પરિત્યાગ કરવાનો, સંન્યાસ લઈ લેવાનો, તો મનુષ્ય કોઈ દી સુખી નહીં થાય. પણ હા, યોગ યુક્તો મુનિર બ્રહ્મ, કે ભાઈ કોઈ ભક્તિમય સેવામાં પરોવાયેલો હોય, મુનિર બ્રહ્મ વિચારશીલ મનુષ્ય, ન ચીરણાધિગચ્છતિ, પરમેશ્વર એને તરત પ્રાપ્ત થઈ જાય છે. બરાબર. ભગવત ભક્તિમાં જોડાયા વગર આપણે કોઈની ટીકા નથી કરતા, પણ તમે જાશો ઘણા બધા યાત્રાધામ ઉપર, તો યાત્રાધામની 12 સીડીની આસપાસ તમને કેટલાય બધા ભિખારીઓ જોવા મળશે. એમાં કેટલાય બધા તમને એવા જોવા મળશે કે જે ભગવા વસ્ત્રમાં છે. જોવા મળે કે નથી મળતા? બરાબર છે. જે સાધુ છે, મોટી મોટી દાઢી છે, બધું છે. બાજુમાં એક રેડિયો પડ્યો હોય, એમાં સરસ મજાના ફિલ્મના ગીતે વાગતા હોય ક્યારેક ક્યારેક. બરાબર. પણ બહુ ઓછા સાધુ તમને એવા જોવા મળશે કે જેના હાથમાં માળા હોય છે. બહુ ઓછા સાધુ જોવા મળશે કે જેના હાથમાં ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવતમનું એ પઠન કરતા હોય ત્યાં બેઠા બેઠા. બરાબર. બાકી મોટા ભાગે શું કરતા હોય છે? ભીખ માગી અને પોતાનું ગુજરાન ચલાવે. તો ભાઈ, તો સંસારમાં રહીને આ બધું થતું જ તું ને. પેટનો ખાડો જ પૂરવાનો પ્રશ્ન હતો તો સંસારમાં રહીને થતો હતો. તમને કૃષ્ણ ઉપર વિશ્વાસ નથી ત્યાં જઈને, તો પછી તમે સંસારમાં બરાબર હતા ને. એટલે ભગવાન એ સમજાવે છે ભગવત ભક્તિમાં જોડાયા વગર સંન્યાસીઓ હોય ને, સંન્યાસીનું કર્મ શું છે કે ઘરે ઘરે જવું, ગૃહસ્થોને ઉઠાડવાના. ઉઠાડવાના એટલે સવારમાં ઉઠાડવાના વહેલું નહીં. બધા ગૃહસ્થો ઘોર અંધકારની નિંદ્રામાં સૂતા છે. શું? તો કે મજા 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 અને ભોગો ભોગવવા. આમાં જ કોઈ એ વિશે વિચારતું નથી કે ધામમાં જવાનું છે, મનુષ્ય જન્મનો ઉદ્દેશ્ય શું છે, હું કોણ છું, આના વિશે કોઈ વિચારતું નથી. તો એ બધાને ઘોર નિંદ્રામાંથી ઉઠાડવાનું કામ છે સંન્યાસીઓનું. સંન્યાસી આપણી ઘરે આવે ને આપને ઉઠાડે, ભગવાનનું જ્ઞાન આપે, એ સાચા સંન્યાસીઓ છે. તો એ બરાબર, એ મધુકરી કરે, એ ભિક્ષા માંગે, એ બરાબર છે, પણ એનો મૂળ ઉદ્દેશ્ય શું છે તો કે બધાને ઉઠાડવાનું. બરાબર. ભગવાન આગળ સમજાવે છે જે મનુષ્ય ભક્તિ ભાવે કર્મ કરે, વિશુદ્ધ આત્મા છે, જે પોતાના મન અને ઇન્દ્રિયોને વશમાં રાખી શકે છે, સૌને પ્રિય હોય છે, બધા જીવો તેને પ્રિય હોય છે, અને એવો મનુષ્ય હંમેશા કાર્યરત હોવા છતાં કદાપી લિપ્ત ના થાય. ભક્તિમાં આવ્યા, ઘણા બધાને એમ થાય ભક્તિમાં આવ્યા એટલે એ શાંતિ, હવારમાં ઉઠશું અને પછી એ નિરાતે ઉઠીને પ્રસાદ ખાઈશું, પાછા સુઈ જઈશું, બપોરે પાછો પ્રસાદ મળે એ પેટ ભરીને પ્રસાદ ખાઈશું સુઈ જઈશું. નહીં ભાઈ, ભક્તિમાં એવું નથી. ભક્તિમાં ઉલટાનું, તમે ભૌતિક જગતમાં જેટલું કામ કરો ને એના કરતા વધારે કામ કરવું પડે. બરાબર. શીલ પ્રભુપાદજી કેટલી કલાક સૂતા હતા? બોલો, કેટલી કલાક સૂતા હતા પ્રભુપાદજી? 2 કલાક. માત્ર 2 કલાક. 2 કલાક. અહીં કોઈ છે 2 કલાક સુવા વાળા? હે, છે કોઈ? ભગવાનની ભક્તિમાં જોડાઈને પ્રભુપાદજી એટલા બિઝી હતા કે પોતાની એક ક્ષણ પણ વેસ્ટ કરવા નહોતા માંગતા. કોના માટે? આપણા બધા માટે આ શાસ્ત્ર મૂકી ગયા. એને ખબર હતી કે આવશે આવા બધા જિજ્ઞાસુઓ, પૂછશે કે હું કોણ છું, કૃષ્ણ કોણ છે, મારે જાણવા છે. બરાબર. આવા બધા આવશે 50 જણા, સવારમાં ચર્ચા કરવા માંગશે કૃષ્ણની. તો એ આપણા બધા માટે શ્રીલ પ્રભુપાદજી રાત જાગીને આ શાસ્ત્રો આપીને ગયા છે આપણને. બરાબર. તો આટલું બધું કામ કરતા હોવા છતાં એ કદાપી કર્મ સાથે લિપ્ત થતા નથી. શું કામ? કારણ કે કૃષ્ણ પ્રીત્યાર્થે છે. ગઈકાલે આપણે ભણી ગયા યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર લોકોયમ કર્મ બંધન, 3જા અધ્યાયનો 7મો શ્લોક. કે ભાઈ યજ્ઞ અર્થાત એટલે કે કૃષ્ણ પ્રસન્નતા માટે, વિષ્ણુની પ્રસન્નતા માટે કરેલા કર્મ સિવાયના કોઈ પણ કર્મ છે એ તમને બંધન કરે છે. 84 લાખ યોનિઓમાં તમારે ફરવું પડે છે. હવે આવો કોઈ મનુષ્ય હોય, ભક્તિ ભાવે કર્મ કરે, બધાને પ્રિય થઈ જાય. આપણે બધાને પ્રિય થવા તો માંગીએ છીએ, બધા આપણે પ્રેમ કરે આવું આપણે ઈચ્છીએ છીએ. બરાબર. એના માટે મોટા મોટા સેમિનાર એટેન્ડ કરીએ છીએ, પણ એ થતું નથી. પણ ભક્તિમાં કોઈ આવી જાય ને
તો ઇન્દ્રિયો કંટ્રોલમાં આવી જાય. જો ઇન્દ્રિયો જેની કંટ્રોલમાં ન હોય ને એ સંબંધો પણ ટકાવી ના શકે, એનાથી સંબંધો ટકે નહીં. થોડીક ભૂલ થઈ જાય ને ગુસ્સો આવી જાય, જેમ ફાવે એમ ના બોલવાના શબ્દો બોલાય જાય, સંબંધો ટકે નહીં. પણ ભક્તિમાં આવી જાય ને સંબંધો પણ ટકે. શું કામ? કારણ કે ઇન્દ્રિયો છે કાબુમાં છે, ગુસ્સો જલ્દીથી આવતો નથી. બરાબર? બીજાને પ્રિય થવું હોય તો પણ ભક્તિ કરવી જરૂર છે. આ જગતમાં રહીને વ્યક્તિ પોતાની ફરજ કેવી રીતના નિભાવી શકે? કૃષ્ણ ભક્તિ દ્વારા. હમણાં આપણે વાત થઈ. હવે જે મનુષ્ય કર્મ ફળ પરમેશ્વરને સમર્પિત કરે છે, બ્રહ્મણાધાય કર્માણી, કઈ રીતના? તો કે સંગ ત્યક્ત્વા, આસક્તિ રહિત થઈને પોતાનું કર્તવ્ય કર્મ કરે. લિપ્યતે ન સ પાપે ન, પાપ કર્મોથી અલિપ્ત રહે છે. કેવી રીતે? પદ્મપત્ર મીવાંબસા. તમે બધાએ કમળપત્ર જોયું હશે ને, કાદવ કીચડમાં કમળનું ફૂલ જોયું હશે. કાદવ હોય, પાણી હોય, પણ એના પાંદડા ઉપર પાણી ટકે નહીં. ટકે? પાણી નાખો તો તરત લસરીને નીચે પડી જાય, કારણ કે એના પાંદડા ઉપર એક વેક્સનું કોટિંગ હોય છે એક પ્રકારનું. બરાબર? એ જ રીતે ભગવાનની ભક્તિમાં જોડાયેલો મનુષ્ય આ કાદવ રૂપી સંસારની અંદર રહેવા છતાં, આ જે સંસાર છે ને, ભૌતિક જગત, એ કાદવ છે, એ કીચડ છે. આ કીચડમાં રહેવા છતાં એ આ કીચડથી લિપ્ત થતો નથી. નામ અને સદાજ પ્રભુજી છે, સંસારમાં છે, આપણી સાથે છે, ભગવાનની સેવા કરે છે, આપણા માટે કેટલી બધી મહેનત કરે છે, ખૂબ જ કામ કરે છે. તો કર્મોનું બંધન થાય છે? તો કે ના. કીચડ વચ્ચે રહેવા છતાં કર્મનું બંધન થતું નથી. શું કામ? તો અહીંયા ભગવાન કહે છે કે પરમેશ્વરને સમર્પિત કરે છે બધા કર્મો, અને આસક્તિ કઈ જ નથી. બરાબર? નામ પ્રભુજી છે આટલું મોટું આખા વિશ્વનો મોટો ભગવદ ગીતાનો કોર્સ ચલાવી રહ્યા છે. કોઈ પણ પ્રકારની ફી નથી. તમે વિચાર કરો, કોઈ પણ પ્રકારની ફી નથી. ઇવન ભક્તિ શાસ્ત્ર ફ્રીમાં ચાલે છે. બરાબર? બાકી તમે જુઓ કે બીજા કોઈ પણ કોર્સની સામાન્ય ફી તો રાખી શકાય ને, 100 રૂપિયા 200 રૂપિયા. એક વખત પ્રપોઝલ મૂકેલી, પ્રભુજી કે નહીં, આપણે ટોટલ ફ્રી આપવું છે, કમ્પ્લીટલી ફ્રી આપવું છે. કોઈ સ્વેચ્છાએ કોઈ ડોનેશન આપવા માંગે તો બરાબર છે, બાકી આપણે કોઈ પાસે ફી નથી લેવી. બરાબર? તો કોઈ પણ પ્રકારના પાપ કર્મોથી અલિપ્ત રહે છે. યોગીજનો હંમેશા અનાસક્ત થઈને શરીર, મન અને બુદ્ધિ અને ઇન્દ્રિયોથી શું કરે? માત્ર આત્મશુદ્ધિ માટે કરે. શરીરથી કઈ રીતના કરે? બરાબર? ભગવાનના મંદિરે જાય, ભગવાનની સેવા કરે. મનથી ભગવાનના નામનું સ્મરણ કરે. બુદ્ધિથી ભગવદ ગીતા વાંચે. ઇન્દ્રિયો દ્વારા ભગવાનની સેવા કરે. આંખથી ભગવાનના દર્શન, કાનથી ભગવાનના કીર્તનનું શ્રવણ, મોઢેથી ભગવાનનું નામનો જપ, નાકથી ભગવાનને ચડાવેલા પુષ્પોની સુગંધ લેવી, જીભથી ભગવાનનો પ્રસાદ ગ્રહણ કરવાનો. તો 5 ઇન્દ્રિયો ક્યાં લગાડવાની? તો કે કૃષ્ણમાં. બરાબર? તો બધું જ શરીર, મન, બુદ્ધિ, ઇન્દ્રિય. યોગીજનો એટલે શું? યોગીજનો એટલે સવારે ઉઠીને યોગ કરે એને યોગીજનો ના કહેવાય. બરાબર? એ યોગ છે, અષ્ટાંગ યોગનો એક ભાગ છે. ખરેખર યોગીજનો એટલે કોણ? તો કે જે ભક્તિ યોગી છે. તમને બધાને એમ થાય કે ભાઈ આ જ્યાં જ્યાં બધે ત્યાં તમે ભક્તિ ઉમેરી દો છો. બરાબર? શ્રીલ પ્રભુપાદજીને પણ પૂછતા કે ભાઈ તમારા ગુરુ મહારાજ છે, મતલબ જે શ્રીલ પ્રભુપાદજીના શિષ્યો છે એને પૂછતા, તમારા ગુરુ મહારાજ છે ને, એ ભગવદ ગીતાના બધા શ્લોકમાં ભક્તિ ઉમેરી દે છે. શું કામ? તો કે ભાઈ આખી ભગવદ ગીતાનો સાર જ છે ને એ કૃષ્ણ શરણાગતિ છે, ભગવત ભક્તિ છે. બરાબર? એટલે પહેલા શ્લોકથી લઈને છેલ્લા શ્લોકથી શ્રીલ પ્રભુપાદજી છે ભક્તિ આપે છે, કારણ કે ભગવાન પોતે 6થા અધ્યાયના 47માં શ્લોકમાં કહે છે. એટલા માટે. બરાબર? તો સતત ભક્તિ કરે છે. તમને બધાને ખબર છે શ્રીલ પ્રભુપાદજી ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે, કારણ કે પોતાને સર્વ કર્મના ફળ છે મને અર્પિત કરે છે. ફળ કોને આપવાના છે? કૃષ્ણને. બરાબર? પણ આપણે, હું ફળ થોડો આપું ભાઈ, ફળ તો હું મારી પાસે રાખીશ. આપણે બધા ફળના લોભી છીએ. બરાબર ને? તો આમાં હું આવી ગયો એવું કઈ નથી, બધા આવી ગયા. આપણે બધા ફળના લોભી છીએ. હજી આપણામાં એટલી કહેવાય ને કે સ્થિતિ આવી જ નથી કે આપણે બધા ફળ કૃષ્ણ. પણ હા, શરૂઆત કરી શકીએ. અને સૌથી મોટું દાન અને સૌથી મોટું ધન આપણી પાસે કયું છે? કયો? સૌથી મોટું ધન કયું છે આપણી પાસે? જે બધા પાસે એક સરખું છે, બધા પાસે 24 કલાક છે. માતાજીએ કીધું સમય. સમયનું દાન છે સૌથી મોટું છે.
તમારી પાસે, મારી પાસે, મુકેશભાઈ અંબાણી પાસે, બધા પાસે 24 કલાક જ છે. એવું કઈ નથી કે ભાઈ કોકને 12 કલાક ને કોકને 8 કલાક. તો તમે જે અહીંયા કરો છો એ શું છે? સમયનું દાન છે. આત્માની ઉન્નતિ માટે સવારમાં 1 કલાક 1.5 કલાક શું કરીએ છીએ? સમયનું દાન છે. બરાબર. અહીંયા અત્યારે અમરીશ પ્રભુ તમારી સાથે છે, જિજ્ઞેશ દરબારજી છે, અલ્પા માતાજી છે, નયા માતાજી છે, ઘણા બધા બીજા પાર્ટિસિપન્ટ છે કે જે બધાને હું સવારના 4:30 વાગ્યાનો ઓનલાઈન જોઈ રહ્યો છું. સવારે 4:30 વાગે મંગલા આરતીમાં પણ હતા, જપ કરતા હતા, તો સવારે 6 વાગે હું બધાને જપમાં પણ ઓનલાઈન જોતો હતો, અને બધાને ભાગવતમમાં હું જોતો હતો, અને અત્યારે આ ભગવદ ગીતાના ક્લાસમાં પણ છે. તમે વિચાર કરો કે 4:30 વાગ્યાના એ બધા જોઈન થઈ ગયા છે, તો 4 વાગે ઉઠ્યા હશે, 3:30 વાગે ઉઠ્યા હશે, અને અત્યારે 9 વાગે છે. તો આ શું છે? સૌથી મોટું દાન છે કૃષ્ણની સેવામાં. અમરીશ પ્રભુ કરે છે, જિજ્ઞેશ દરબારજી કરે છે, ઘણા બધા વોલેન્ટિયર છે. હું બધાનું નામ નથી લેતો, ઘણા બધા છે. આજ બેચમાં ઘણા બધા છે. શોભા માતાજી છે, બરાબર. આ બધા સતત બધી બેચમાં હાજર હોય. શું કરી રહ્યા છે? બરાબર, દાન કરી રહ્યા છે. શેનું? સમયનું. બરાબર છે. તો ભક્તિમાં સ્થિર રહેલો મનુષ્ય અને પરમ શાંતિ પામે છે. બરાબર. સર્વ કર્મના ફળ મને અર્પિત કરે છે. જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન નથી હોતો ને, પોતાના શ્રમના ફળનો લોભી છે ને, એ બંધાઈ જાય છે. આપણે બધા બંધાઈ જઈએ જો આપણે લોભી થઈએ તો. જ્યારે દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરી લે અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કરે, મનથી, શરીરથી નહીં. બરાબર છે. શરીરથી કર્મ કરવાના છે તો મનથી કર્મનો પરિત્યાગ કરી દે તો 9 દ્વારા આ નગર છે. 9 દ્વાર આ નગર છે, આ શરીર છે, નગર છે. આમાં કેટલા દ્વાર છે? 9. આમાં રેવા છતાંય કઈ કર્યા કે કરાવ્યા વગર સુખપૂર્વક રહી શકે છે. 2 આંખ, 2 કાન, આ 2 નાકના, બરાબર, જે છિદ્ર છે એ મોઢું, ગુદા અને જનેન્દ્રિય. આ 9 દ્વાર છે આપણા શરીરમાં. આ 9 દ્વારનો મહેલ છે જે ભગવાને આપણને આપેલો છે. આની અંદર રહેલો આત્મા. આત્માની સાઈઝ કેવડી છે? આત્માની સાઈઝ કેવડી? બાલાગ્રસતભાગસ્ય સતધા કલ્પિતસ્ય ચ. શ્વેતાસર ઉપનિષદમાં છે કે ભાઈ આત્માની સાઈઝ કેવડી છે. બરાબર. તો પ્રકૃતિને વશમાં કરી અને મનથી કર્મનો પરિત્યાગ કરી દે, શરીરથી કર્મ કરે કૃષ્ણ પ્રીત્યાર્થે, તો બંધાતો નથી. પરંતુ જ્યારે કોઈ મનુષ્ય અવિદ્યાને નષ્ટ કરનારા જ્ઞાનથી પ્રબુદ્ધ થાય છે, અવિદ્યાને નષ્ટ કરનારું જ્ઞાન કયું છે? ભગવદ ગીતાનું જ્ઞાન. એનાથી કોઈ પ્રબુદ્ધ થાય ત્યારે જેવી રીતે દિવસે સૂર્ય દ્વારા બધું પ્રકાશિત થઈ જાય ને, ઘોર અંધકાર હોય પણ સવારે સૂર્યનારાયણ આવે અને બધું પ્રકાશિત થઈ જાય ને, એ જ રીતના ઘોર અજ્ઞાનમાં અનંત જન્મોથી 84 લાખ યોનિઓના ફેરામાં હોય, પણ જેવું ભગવદ ગીતાનું જ્ઞાન પ્રાપ્ત થાય ને, એને બધું પ્રગટ થઈ જાય છે કે હું કોણ છું, મારે શું કરવાનું છે, મારું ઓરિજિનલ એડ્રેસ શું છે, મારે કઈ રીતના કામ કરવાનું છે, કઈ રીતના દાન કરવાનું છે, અને મારો અલ્ટિમેટ જીવનનો ઉદ્દેશ્ય શું છે, બધી ખબર પડી જાય છે. જ્યારે મનુષ્યની બુદ્ધિ, મન, શ્રદ્ધા તથા આશ્રય સર્વથા ભગવાનમાં સ્થિર થઈ જાય છે ને, ત્યારે તે પૂર્ણ જ્ઞાન દ્વારા સર્વ સંશયોથી વિશુદ્ધ થઈને સીધો મુક્તિ પંથે આગળ વધે છે. બધા ડાઉટ છે ને, બધા ડાઉટ ક્લિયર થઈ જાય છે. પણ આ ડાઉટ ક્યારે ક્લિયર થાય? તો કે બુદ્ધિ, મન, શ્રદ્ધા, આશ્રય બધું ભગવાનમાં સ્થિર થાય તો. નહીં કે તમે તર્ક વિતર્ક કરવા માટે ભગવદ ગીતાને સમજવા આવો કે ના ના હું બહુ મોટો વિદ્વાન છું, ભાઈ હું ડોક્ટર છું, એન્જિનિયર છું, ભગવદ ગીતા વાંચીને સમજી લઈશ. ભગવાન કે નહીં બેટા, એમ ભગવદ ગીતા નહીં સમજાય તને. ભગવદ ગીતા સમજવા માટેનું ક્વોલિફિકેશન શું છે? 3જા અધ્યાયમાં ભગવાને શું કીધું હતું અર્જુનને? બોલો, શું કીધું હતું? શું ક્વોલિફિકેશન છે ભગવદ ગીતા સમજવા માટેનું? ભક્તો અસી મે સખા ચેતી રહસ્યમ એદદ ઉત્તમમ. અર્જુન તું મારો ભક્ત છે, તું મારો મિત્ર છે, એટલે હું તને ભગવદ ગીતાનું જ્ઞાન આપું છું. તો જે લોકો ભગવાનના ભક્ત બનતા નથી અથવા પ્રયત્ન કરતા નથી, મિત્ર બનવાનો પ્રયત્ન નથી કરતા, એ ભગવદ ગીતા નહીં સમજી શકે. ગમે એટલા લેવલ 1 લેવલ 2 કરી લો, શક્ય નથી. માત્ર ભગવાનનું નામ, ભગવાન પ્રત્યેની ભક્તિ. બરાબર. વિનમ્ર સાધુઓ તેમના યથાર્થ જ્ઞાનના પ્રતાપે વિદ્વાન તથા વિનયી બ્રાહ્મણને ગાય
હાથી, કૂતરા તથા ચાંડાળને સમાન દ્રષ્ટિથી જોવે છે. પંડિત કોને કહેવાય એની વ્યાખ્યા આપે છે ભગવાન કે ભાઈ બ્રાહ્મણ હોય, બરાબર, ગાય હોય, હાથી હોય, કૂતરો હોય કે ચાંડાળ હોય, બધાને સમાન દ્રષ્ટિથી જોવે. બધાને સમાન દ્રષ્ટિથી જોવે એટલે શું ભાઈ? બ્રાહ્મણ જાય છે તો એમ કે ભાઈ હાથી જાય છે, બધા એક હરખા એવું? કૂતરો જાય છે તો કે ભાઈ આ તો ચાંડાળ જાય છે એવું? બરાબર, એવું કઈ? કૂતરો જતો હોય તો કે બ્રાહ્મણ જાય છે એવું નહીં. સમાન દ્રષ્ટિથી જોવે છે એટલે કઈ આંધળો નથી થઈ જતો એમાં. સમાન દ્રષ્ટિથી જોવું મતલબ બધાની અંદર એ આત્મા અને પરમાત્માના દર્શન કરે છે. એને ખબર છે 84 લાખ યોનિઓ છે. ભગવાન કે છે મમે વાંશો જીવ લોકે, જીવભૂત સનાતન. બધા જીવભૂતો છે એ મારા અંશો છે. અહમ બીજ પ્રદ પિતા, હું બધાનો પિતા છું. કૃષ્ણ ભગવદ ગીતામાં કે છે. તો બધાને જોવે છે તો વિચારે છે કે બધામાં કૃષ્ણ છે, બધામાં આત્મા છે. એને કહેવાય પંડિત. બરાબર, સમાન દ્રષ્ટિ ત્યારે થઈ શકે. બાકી ગમે એટલું આપણે કહીએ ને કે હિન્દી ચીની ભાઈ ભાઈ ને હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ, હજી સુધી થયું નથી. થયું છે? નહીં થાય. ભાઈ ભાઈ ક્યારે થાય? કે સમાન પિતાની વાત કરવામાં આવે ત્યારે. બધાનો બાપ એક હોય ને તો ભાઈ ભાઈની ભાવના આવે. બરાબર, એ સમજાવવું પડે કે બધાના પિતાજી એક છે, એક કૃષ્ણ છે, તો ભાઈચારો ઓટોમેટિક આવશે. આવો જીવન મુક્ત પુરુષ ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રત્યે આક્રોશ થતો નથી, પરંતુ હર હંમેશ સમાધિમાં નિમગ્ન રહીને પોતાની અંદર જ આનંદનો અનુભવ કરે છે. એ રીતે આત્મ સાક્ષાત્કાર પામેલો પુરુષ પરબ્રહ્મમાં એકાગ્ર હોવાના કારણે અનંત સુખ ભોગવે છે. કોણ છે અહીંયા? આ મહાત્મા કોણ છે કે જે ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રત્યે આક્રોશ ના થયા? કોણ છે? હરિદાસ ઠાકોર. હરિદાસ ઠાકુર છે. હરિદાસ ઠાકુર હે મુસ્લિમ સંપ્રદાયમાંથી આવે, ભગવાનના મહાન ભક્ત હરિદાસ ઠાકુર. એના જ બીજા મુસ્લિમો છે, એમની પાસે ગણિકાને મોકલે છે, વેશ્યાને મોકલે છે. શું કામ? તો કે હરિદાસને આપણે ખુલ્લો પાડી દેવો છે. એ ઢોંગી છે, પાખંડી છે, જાઓ તમે એને મોહમાં ફસાવી દો. ગણિકા જાય છે. 1 દિવસ, 2 દિવસ, 3 દિવસ, છેલ્લે ગણિકા શરણાગત થઈ જાય છે કે મારી ભૂલ થઈ ગઈ, અને એ ગણિકા એની પાસે દીક્ષા લે. હરિદાસ ઠાકુર જરાય વિચલિત થતા નથી. આ ભગવાનના ભક્તો છે. બરાબર, તો વિવિધ પ્રકારના વિષય આનંદ કેવા છે? અચ્છા, હા, આવા બધા આનંદો છે એનાથી શું થાય છે? ભગવાન એ સમજાવી રહ્યા છે કે ભાઈ આ બધા ભોગો છે એનાથી અલ્ટિમેટલી શું થાય? તો કે ભાઈ બુદ્ધિશાળી મનુષ્ય હોય ને, ન તેસુ રમતે બુદ્ધ. બુદ્ધિશાળી મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખ ઉપભોગ, મજા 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 એમાં રસ નથી લેતા. શું કામ? તો કે યેહી સંસ્પર્શજા ભોગા દુઃખ યોને વયવતે. એ બધા દુઃખનું કારણ છે. બરાબર, માટે હે કોંતેય, આવા સુખોનો આદિ તથા અંત હોય છે. તેથી સુગ્ન મનુષ્ય એમાં આનંદ લેતો નથી. જે ખરેખર ભગવાનનો ભક્ત છે, એ જે બુદ્ધિશાળી છે, એ ભૌતિક ઇન્દ્રિયોથી ઉત્પન્ન થનારા જે કઈ સુખ છે એમાં એને રસ નથી. અહીંયા બધા અલગ અલગ ઉદાહરણ છે તમારી સામે. માછલીની જીભ, માછલીને ખૂબ જ આનંદ આવે. બરાબર, ક્યારે? કે ઓરે કોઈ ફેંકે. શું ફેંકે? ચારો. પીઝાનો કટકો કાંટામાં ફસાવીને નાખે. માછલીને એમ થાય કે ભાઈ મફતનો પીઝા મળી ગયા, આપ કરીને ખાવા જાય ને કાંટો ફસાઈ જાય, ગયા કામથી. મજા લેવી હતી ને? બરાબર, એ જ રીતે આ જે લાઇટના જીવડા હોય છે, તમે ચોમાસામાં જોયા હોય છે, બરાબર, અથવા જંગલમાં એવા જીવડા હોય છે જેને આગ ખૂબ ગમે, લાઇટ ખૂબ ગમે. દૂરથી એમ થાય કે આ દૂરથી આટલું સુંદર છે, નજીક જઈને જોઈએ કેટલું સુંદર લાગતી હશે આ લાઇટ, એમ કરીને જેવું લાઇટ ઉપર બેસે ને, ગરમ ગરમ લાઇટ હોય ને, ત્યાં તે મરી જાય. બરાબર, તો આવા તો કેટલાય બધા એક્ઝામ્પલ છે કે ભૌતિક જગતમાં હાથી હોય ને, હાથી એની કામ ઇન્દ્રિય ખૂબ જ તેજ હોય, હાથણી પ્રત્યે ખૂબ જ એટ્રેક્ટ હોય. એટલે શિકારીઓ શું કરે? એક બાજુ હાથણીને રાખે, વચ્ચે મોટો ખાડો કરે, અને બીજી સાઈડ થી હાથી આવતો હોય એ હાથણી તરફ એટ્રેક્ટ થાય, ને જેવો દોડીને હાથણી પાસે જાય ને, વચ્ચેના ખાડામાં પડી જાય. કેટલાય દિવસ સુધી ખાડામાં એને રાખવામાં આવે હાથીને. એ રીતના શિકાર કરવામાં આવે હાથીને. ખાડામાં રે, ભૂખો તરસો રે, બરાબર, પછી મરી જાય, પછી જ એના હાથી દાંત ને બધું કાઢી અને વેચી નાખે. એક ઇન્દ્રિય છે ને, એ આપણને પતન કરાવી શકે છે. ભગવાન એ સમજાવી રહ્યા છે. બરાબર, કે જો વર્તમાન શરીરનો ત્યાગ કરતા પહેલા કોઈ મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના આવેગોને સહન કરી લે, આ શરીર છૂટ્યા પહેલા કોઈ જો આ ઇન્દ્રિયોના આવેગોને સહન કરી લે ને,
અને વાસના અને ક્રોધના વેગને રોકી લે. નરકના 3 દ્વાર છે. કયા નરકના 3 દ્વાર છે? કામ, ક્રોધ અને લોભ. કામ, ક્રોધ અને લોભ. ભગવાન આ કહે છે કે વાસના અને ક્રોધ આના વેગને જો કોઈ રોકી લે ને શરીર છૂટા પહેલા, એ સાચો યોગી છે અને આ જગતમાં સુખી થશે અને એને ભગવત ધામની પ્રાપ્તિ થઈ શકે છે. બરાબર છે. સાચો યોગી કોણ છે? ભગવાન એ સમજાવે છે. શાંતિ સૂત્ર એટલે શું? સવારથી લઈને રાત સુધી આપણે શાંતિ શાંતિ માટે મચતા હોઈએ. ભગવાન અહીંયા શાંતિની ફોર્મ્યુલા આપે છે. આ અધ્યાયનો છેલ્લો શ્લોક. ભોક્તારમ યજ્ઞ તપસા સર્વલોક મહેશ્વરમ સુરદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. શાંતિ ક્યારે થાય? આ સંસારના દુઃખોમાંથી ક્યારે મુક્ત થઈ શકાય છે? તો કે ભોક્તારમ યજ્ઞ તપસા, મને સમસ્ત યજ્ઞો તથા તપશ્ચર્યાઓનો પરમ ભોક્તા માન. કોને? કૃષ્ણને. કોનું છે બધું સંસારમાં? ભગવાનનું. ભૌતિક જગત કોને બનાવેલું છે? કૃષ્ણએ. 7મા અધ્યાયમાં આપણે ભણીશું પરા અને અપરા શક્તિ. બધી જ શક્તિ ભગવાનની છે, પણ આપણે બધાને એમ થાય છે કે બધું મારું છે અને આને હું ભોગવવાનું છું. ત્યાં આપણે ફસાઈ જઈએ છીએ. બરાબર. દેવો અને આગળ ભગવાન કહે છે સર્વલોક મહેશ્વરમ. સર્વલોક એટલે કયા લોક? આજે આપણે ગોલોક ચાર્ટમાં જોયું કે એક બ્રહ્માંડમાં 14 લોક છે અને એવા તો અનંત બ્રહ્માંડો છે. એ અનંત બ્રહ્માંડ અને 14 લોક, બરાબર, એ બધા જ સર્વલોકનો હું એકમાત્ર ઈશ્વર છું. કોણ? તો કે કૃષ્ણ. હું બધાનો. અને છેલ્લે સુરદમ સર્વભૂતાનામ. ભગવાન આ શબ્દ વાપરે છે સુરદમ. સુરદમ એટલે હિત કરતા શુભેચ્છક મિત્ર. ભગવાન અહીંયા બંધુ લખી શકે, ભગવાન અહીંયા સખા લખી શકે નહીં. એના કરતા પણ ઊંચો શબ્દ છે સુરદમ. સુરદમ એટલે કેવો મિત્ર થાય કે હૃદયમાં બેઠો બેઠો આપણી બધી જ ઈચ્છાઓ જાણી શકે. કેવો મિત્ર છે આપણા ભગવાન. આપણા કેવા મિત્ર છે? અરે આપણે પાપ કર્મ કરીને નીચલી યોનિઓમાં ભોગવવા માટે જઈએ ને ત્યારે પણ કૃષ્ણ સાથે આવે છે, બાકી કોઈ આવતું નથી. આપણા મા બાપ નહીં, આપણા દીકરા નહીં, આપણી પ્રેમાળ પત્ની નહીં. એ બધા સંબંધો છે શરીર છે ત્યાં સુધી છે. શરીર છૂટી ગયું એટલે બધા કે ભાઈ હવે જલ્દી કરો, હવે મોડું થાય છે, હવે કાઢો, હવે જલ્દી 2 કલાક 3 કલાક. એના જાજુ નહીં રાખે આપણને. બરાબર. પણ યસ, કૃષ્ણ છે સાથે આવે છે. પાપ કર્મ કરી અને કદાચ વંદો અને કોકરોચ કદાચ બની જઈશું ને, કોકરોચ ગરોળી બની જઈશું ને, તો પણ કૃષ્ણ પરમાત્મા સ્વરૂપે ત્યાં આપણી સાથે રહે છે. ભગવાન આપણા કેવા મિત્ર છે? શુભેચ્છક મિત્ર છે. અને જો આવું કોઈ જાણી લે ને, આ વસ્તુ કોઈ માની લે ને અને એમાં ઓતપ્રોત થઈ જાય ને મારી ભાવનામાં, તો એ સંસારના દુઃખોમાંથી મુક્ત થઈ જાય છે. બાકી બીજો કોઈ રસ્તો છે નહીં. તો આ સાથે આ સુંદર મજાનો અધ્યાય છે જેમાં આપણને આજે જાણવા મળ્યું શું? મહાવિષ્ણુજી અનંત બ્રહ્માંડો ઉત્પન્ન કરે છે પોતાના એક શ્વાસમાંથી. અનંત બ્રહ્માંડો વિલય પામે છે એના એક શ્વાસ અંદર લેવાથી. તો તમે વિચાર કરો કે એ ભગવાનનો પહેલો પુરુષ અવતાર મહાવિષ્ણુજી કેટલા શક્તિમાન છે કે ખાલી એક શ્વાસ બહાર કાઢે, શ્વાસ અંદર લે એટલે અનંત બ્રહ્માંડો છે એનો ઉત્પત્તિ થઈ જાય, નાશ થઈ જાય. તો શ્વાસ લેવો, શ્વાસ બહાર કાઢવો ને લેવો, એનો વચ્ચેનો ગેપ કેટલો? તો કે એક બ્રહ્માજીનું આયુષ્ય. એક બ્રહ્માજીનું આયુષ્ય કેટલું? તો કે 860 કરોડ વર્ષ એટલે એક દિવસ. એને ગુણ્યા 365 અને એને ગુણ્યા 100 એટલે એક બ્રહ્માજીનું આયુષ્ય થયું. અને આટલો તો ખાલી મહાવિષ્ણુ એક શ્વાસ લે, બહાર કાઢે અને અંદર લે એટલે એક બ્રહ્માજીનો કાર્યક્રમ ત્યાં પૂરો થઈ જાય. અને તમને ને મને એમ થાય છે કે આપણી પાસે બહુ જાજો સમય છે, ભક્તિ કરશું અમે 60 વર્ષે ને 65 વર્ષે. આપણને એમ થાય કે બહુ જાજો સમય છે. બ્રહ્માજીનો સમય છે ભગવાનની સાપેક્ષમાં આટલો જ છે. શ્વાસ બહાર કાઢે, શ્વાસ અંદર લે એટલે બ્રહ્માજીનો કાર્યક્રમ પૂરો થઈ ગયો. બરાબર. તો બિલકુલ સમય નથી તમારી મારી પાસે. બંને એટલી નાની ઉંમરે અથવા તો જાગ્યા ત્યારથી સવાર માની અને રોજ એટલી જ ભગવાનની એક માળા કરવાનું શરૂઆત કરી દો. બરાબર છે. આ સાથે આજનો અધ્યાય પૂર્ણ થાય છે. તમે બધાએ ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યો. હું તમારો બધાનો આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ પ્રભુજી.